नमो वितरागाय नमो वितरागाय नमो हरिहंतारम नमो हरिहंतारम नमो सिद्धारम नमो सिद्धारम नमो आयरियानम नमो आयरियानम नमो भस्रायानम नमो भस्रायानम नमो लोए सब साहु नमो लोए सब साहु एसो पंच नमुकारु एसो पंच नमुकारु सब पापकणासनो सब पापकणासनो मंगलानंच सव्येसि मंगलानंच सव्येसि परमं भवै मंगलम परमं भवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान की साक्षी है प्रत्यक्ष दादा भगवान की साक्षी है वर्तमान में महाविदेह क्षेत्र में विचरता तीर्थंकर भगवान श्री सुमंदर स्वामी है तीर्थंकर भगवान श्री सुमंदर स्वामी है अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं तैतीस कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं मित्रा शासन देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं निष्पक्षपाती शासन देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं आ क्षेत्रना रक्ष देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार अखा ब्रह्मांड जीव वातना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार जगत भरना संत पुरुषों के योग पर जगत भरना सत पुरुषों ने योग पर अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान ने योग पर समस्त विश्व कल्याण करो कल्याण करो कल्याण करो અને કલ્યાણ કરવાનું નિમિત્ત કરવાની અમ સૌ મહાત્માઓને પરમ સત્ય આપો સત્ય આપો સત્ય આપો જગતના સર્વજીવો સુખ અને શાંતિ ને પામો જગતના સર્વ જીવો સમાધાન ને પામો જગતના સર્વ જીવો મોક્ષ ને પામો જગત કલ્યાણ હો જગત કલ્યાણ હો જગત કલ્યાણ હો हे श्री पद्मावती माँ हे श्री पद्मावती माँ हे श्री चक्रेश्वरी माँ हे श्री चक्रेश्वरी माँ हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे अने प्रार्थना करिए छे अम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक
मोक्ष मार्ग में लाए अनि सहायक संत को अनि सहायक संत को प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ हे श्री मार्तंडेयक्ष हे श्री मार्तंडेयक्ष हे श्री सिद्धायुक्ता देवी हे श्री सिद्धायुक्ता देवी हमें आपने अत्यंत भक्तिपूर्वक नमस्कार करी हमें आपने अत्यंत भक्तिपूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के अने प्रार्थना करिए छे के केवल वितराग चरित्र धारण करी केवल वितराग चरित्र धारण करी शासन ने रक्षा करवानु शासन ने रक्षा करवानु उत्कृष्ट प्रकार नु निमित्त करवानी उत्कृष्ट प्रकार नु निमित्त करवानी हम सब महात्माओं ने हम सब महात्माओं ने परम सत्य आपो सत्य आपो सत्य परम सत्य आपो सत्य आपो सत्य श्री अम्बे माताजी ने श्री अम्बे माताजी ने तथा श्री भद्रकाली माताजी ने श्री भद्रकाली माताजी ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के प्राप्त मन वचन काया थी आ जगत ना कोई पण जीव ने परम शक्ति आपो जय सच्चिदानंद भारत वर्ष में अंदर आ भारत की भूमि ए तीर्थंकरों ज्ञानियों ऋषि मुनियों साधु संतों अने सन्यासियों की भूमि छे अने आ भूमि ए रत्न की खाण छे शू छे आ भूमि ए रत्न की खाण छे साम्राज्य छ खंड पर जन्म क्या था रत्नों की खाण समर्थ पुरुष केवल ज्ञान चक्रवर्ती वासुदेव प्रति वासुदेव रिद्धि सिद्धि वाला संन्यासियों साधुओं योगी महंतों आ धरती में पैदा था जन्म लीधो समय समय समाज ने पोताना समय प्रमाण अने लोकोनी लायकात प्रमाण मार्गदर्शन अने बधानो एक ज आशय हतो क्या समाज ना लोकोनी उत्थान था सुधार ज्या छे त्या अपग्रेड था अने ए जारे आशय हतो त्यारे धर्मो हता सु हता पर धर्मो संप्रदाय रूपे नता सो नतो धर्म ने संप्रदाय में फेर त्यारे पड़ो धर्म એટલે શું હતું એક ભગવાન એક ગુરુ હતા શાસ્ત્ર હતા મંદિર હતું અને મંત્ર આટલે સુધી ધર્મ લિમિટેડ હતો સાંભળવા વાળો ભરત કોઈ પણ હોઈ શકે ત્યાં સુધી ધર્મ હતું સંપ્રદાય થઈ ગયો એટલે શિષ્યો પણ મારે અને ફોલોઅર્સ પણ ત્યારથી શું થઈ ગયું ભારતીય સંસ્કૃતિ એવી હતી આજે પણ નાના ઇન્ટિરિયર ગામડાઓમાં જાઓ તો ધાર્મિક સ્થળ એક જ છે મંદિરો ચાર પાંચ હોઈ શકે ગામમાં નાના રામનું હોય કૃષ્ણનું હોય માધવનું હોય શિવનું હોય સ્વામિનારાયણનું હોય મંદિર હોય પણ પ્રવચન ઉપદેશનું જે સ્થાન હોય એક જ હોય ગામની અંદર
ને કોઈ પણ સાધુ સંત આવે તો ત્યાં મુક્તાર હોય ને પ્રવચનનું એક જ એડ્રેસ પ્રવચનનું એક જ એડ્રેસ ને ગામની કોઈ પણ વ્યક્તિ આવી શકે એ સંપ્રદાય નું જોઈએ શું નતું ધર્મ હતો અલગ અલગ પ્રકારના પણ સંપ્રદાય બધાને એવું હતું કે કોઈ પણ સાધુ સંત સંન્યાસી આવે તો ઉપદેશ સારો જ આપવાનો છે ને એમાંથી આપણે જે ગ્રહણ કરવું હોય એ કરવાનું પણ નુકસાન તો નહીં થાય ને કોઈ પણ સાધુ હોય સંત હોય સંન્યાસી હોય પ્રવચન આપે ઉપદેશ આપે તો એ ખોટું તો નહીં જ કે ને સમજાય છે આ દ્રઢ માન્યતા સમાજના લોકોમાં હતી ને તેથી સમાજની અંદર વિભાજન નથી ધર્મો અલગ અલગ હતા પણ સમાજની વ્યક્તિઓમાં વિભાજન અને તેથી માનવ સમુદાય એ માનવતાના બેઝ ઉપર ચાલતો હતો કયા બેઝ ઉપર માનવતા પ્લસ મારી ધાર્મિક ક્રિયા માનવતા પ્લસ મારી ધાર્મિક ક્રિયા ખ્યાલ આવ્યું હવે સંપ્રદાય થઈ ગયો એટલે તમારા ધર્મને મારા ધર્મ સાથે લેવા દેવાની તમારા ગુરુને મારા ગુરુ સાથે લેવા દેવાની તમારા ભગવાનને મારા ભગવાન સાથે લેવા દેવાની અહીંયા જવાની ત્યાં જવાય જ નહીં આ પણ ઊભું કર્યું આમાંથી માણસની અંદર જે કઠોરતા આવી એનાથી માનવતા ખલાસે જે કોમન વસ્તુ હતી ને માનવતા હ્યુમેનિટી એ સમાજમાંથી લુપ્ત થવા માંડી અને કઠોરતા શું થઈ ગઈ પાવર હિન્દુસ્તાનની પણ પૂરા વિશ્વમાં જે જે ધર્મો આજે પણ કટ્ટરવાદ ઉપર ઉભા છે એ વિનાશના આડે ઉભા છે સમજાય છે માનવતા એ પાયો છે આપણા બધા અને ધર્મ એ આપણો વ્યક્તિગત વિષય છે પાળવાનો કહેવાય અને અધ્યાત્મ એ અલ્ટિમેટ છે કે જેની અંદર પછી વાળો સંપ્રદાય કે પંથ કે ધર્મ રહ્યો એ બિયોન્ડ બિયોન્ડ પંથ અને બિયોન્ડ ધર્મ છે આ સ્ટેજ બતાવું છું આધ્યાત્મનો માર્ગ એ સનાતન છે ધાર્મિક માર્ગ એ અલગ અલગ વ્યૂ પોઈન્ટો છે અને જે માનવતા છે ત્યાં પછી સમાનતા છે અહીંયા સમાનતા અહીંયા સમાનતા અહીંયા હ્યુમેનિટીના લેવલ પર સમાનતા છે અને ત્યાં સનાતન સિદ્ધાંતો ઉપર ને વચ્ચે આવે છે ધર્મ આવું આપણું બંધારણ સમાજનું પહેલા હતું એ અત્યારે છિન્ન ભિન્ન થયું અને એનો લાભ સૌથી વધારે ઉઠાવ્યો હોય તો સાધુ સંતો ઉપાય ઉઠાવ્યો લાભ તમારી બુદ્ધિ સત્તા એમને નહીં લીધી સમજાય છે જે સંસ્થા તમારે બનાવવાની હતી ચલાવવાની હતી મંદિર તમારે બનાવવાના હતા ચલાવવાના હતા પ્રસંગો તમારે ઉજવવાના હતા તમારો વિષય હતો સાધુ સંતોનો વિષય હતો માત્ર ધર્મની વાતો માર્ગદર્શન પ્રસંગો પૈસા અને પૈસા રિલેટેડ કામ આ સાધુ અને સંન્યાસીઓનો વિષય હતો જ નહીં ભાઈ તમારે સમારંભ કરવો છે પૈસા એકઠા કરો પ્રસંગ કરો તમારી હાજરી હશે અમે ત્યાં ગોદ આપીશું આ અમારો રોલ છે ખ્યાલ આવી ગયું પણ જ્યારે આ સત્તા સાધુ પાસે આવી ગઈ સંન્યાસી પાસે આવી ગઈ એ પછી એ કંટ્રોલર થઈ અને ત્યારથી એ સાધુ અને સંન્યાસી સમાજનું પણ પતન થયું આજે મોડર્ન થઈ ગયા શું થઈ ગયા જેની જેનું ચારિત્ર સાદગીથી ઓળખાતું હતું તેનાથી આજે મારા ગુરુ ચાર્ટર પ્લેનમાં ફરે છે BMW માં ફરે છે દેટ ઇઝ અ સ્ટેટસ ઓફ માય ગુરુ સોનાની ખુરશીમાં બેસે છે દેટ ઇઝ અ સ્ટેટસ ઓફ માય ગુરુ જ્ઞાન કેટલું છે એ ગુરુ નહીં ના હું જાણું આખી વ્યાખ્યા શું થઈ ગઈ હવે પાવરફુલ કોણે કર્યા એમને પાવરફુલ કોણે કર્યા વિચાર કરો એક જગ્યાએ હું ધાર્મિક સ્થાનમાં ગયો
एक सन्यासी स्थान में हल तो मत 25x25 में એની પોતાની બેડરૂમ બેડરૂમ કોઈ રૂમ પર્સનલ એની અંદર ચાર એસી લગાયા ચારે બાજુ મેં કીધું સાહેબ ચાર ચાર એસી તમે એકલા રહો છો કોઈ આવે તો એસી ચલાવો બરાબર ઠંડુ થઈ જાય આ તમારો પ્રવચનનો હોલ તો છે તમારો પ્રાઇવેટ રૂમ છે મોટો હતો 20x20 નો હશે તો મને કે છે કે તકલીફ એ થાય છે કે આપણે ગરમીના દિવસો હવે એસી ચાલુ કરીએ અને બગડી જાય તો શું વિચાર કરો આ આપણે કેટલા એમને પાવરફુલ કર્યા કે હેન્ડીકેપ કર્યા ને પણ આપણે પાવરફુલ કર્યા કે હેન્ડીકેપ કર્યા એટલે ઇકોનોમિકલી પાવરફુલ કર્યા આમ ટાઈટ ઇન્ડસ્ટ્રી છે હવે આ સગવડ બધે મળે એટલે પછી શું કે ભાઈ આવી સગવડ હોય તો આવું નહીતર આવું તમે ટ્રેન કર્યા એમને ગાડીઓ બબ્બે રાખે એક બગડે તો ડ્રાઈવર બબ્બે એક ના આવે તો વિચાર કરો પૈસા કોણ વિચાર કરો હું ટીકા નથી કરવા માંગતો આ લોકોની હું તમને અવેર કરવા માંગુ છું એમાં એમનું ને તમારું ધ્યેયનું હિત નથી એમ કહું છું એ કેરેક્ટર લેસ થાય છે અને તમે એમને કેરેક્ટર લેસ થવામાં સહાયક થાવ છો અને તમે દિવસે દિવસે કટ્ટા થતા જાવ છો કારણ કે તમે કરોડ રૂપિયા આપી દીધા છે હવે તમારા માટે આ સર્વસ્વ છે વિદ્યાર્થીની વાત હવે સાંભળવાની આ શું થઈ ગયું ફ્લેક્સિબિલિટી ખલાસ થઈ ગઈ હ્યુમેનિટી ખલાસ થઈ ગઈ જો કોઈ આડી અવડી વાત કરે તો બતાવી દેવાનું માનવતા ખલાસ થઈ ગયું આ ધર્મના ધર્મગુરુનું કામ હતું વિચાર કરો કઈ જગ્યાએ ઉભો છે આજે ધર્મ હું તમામ ધર્મની વાત કરું છું આજે સાધુ સંતો સંન્યાસીઓને પણ કોર્ટમાં જવું પડે છે યસ કે નો પોતાના રાઈટ વિચાર કરો કઈ સ્થિતિ આવી છે હવે આપણે આધ્યાત્મની વાત કરીએ ત્યારે ખ્યાલ આવવો જોઈએ આ બધાનું કારણ આપણે છીએ એકલા એ પણ જવાબદાર અને માટે હું જે આધ્યાત્મ વિજ્ઞાનની વાત કરવા માંગુ છું એની અંદર ધર્મ સંપ્રદાય એ મારો વિષય નથી મારો વિષય છે આધ્યાત્મ વિજ્ઞાન સ્પિરિચ્યુઅલ સાયન્સ બિયોન્ડ ઓલ રિલિજન તમામ ધર્મોથી ઉપર જેને મુક્ત પુરુષ હોય વિતરાગ હોય સમર્થ પુરુષ હોય અનુભવી જ્ઞાની હોય આ જ વિજ્ઞાન અનુભવી અને મુક્તિના માર્ગે આગળ વધે એ વિજ્ઞાનની હું વાત કરવા માંગુ છું પેલા મેં તમને ખાલી બે જ કીધું કે આ સમાજ અત્યારે કઈ દિશામાં જઈ રહ્યો છે એની જાગૃતિ તમને હોવી જોઈએ પછી શું કરવું એ બીજો સબ્જેક્ટ છે પણ જાગૃતિ તો હોવી જોઈએ ને નહીતર આપણને કર્યું કરાવ્યું એનું મધુ એનું તો કુદરત ફળ આપવાનું છે તમે જાણતા હોય કે ના જાણતા કુદરત તમારી માન્યતા પ્રમાણે કામ કરતી નથી તમે જ્યાં જ્યાં કુદરતનો કાનૂન તોડશો ત્યાં કુદરત તમને જવાબદાર ગણે જ છે તમે માનો કે આ કુદરતનો કાનૂન એટલે હવે મૂળ આપણે આધ્યાત્મની વાત કરીએ તો કે છે આ જગતની અંદર જીવ માત્ર પોતે બધાને સુખ જોઈએ છે કોઈને સુખ દુઃખ જોઈતું અને દુઃખ પસંદ પણ બધાને સુખ જોઈએ છે અને સુખ માટે જન્મ્યો ત્યારથી સમજનો થયો ત્યારથી પ્રયત્ન કરી રહ્યો છે સુખ માટે પણ જીવનના અંત સુધી સુખ મળી ગયું એવું ક્યારે કહેતો નથી કોઈ પણ વ્યક્તિ કહે છે કોઈ કહે છે કે સુખ મળી ગયો હવે અમારે મેળવવાનું નથી છેલ્લા શ્વાસ સુધી કહે છે કોઈ વિચાર કરો જે સ્કૂલ ને કોલેજ ની અંદર બધા ફેલ થતા હોય ત્યાં કોઈ એડમિશન લે આપણે એ જ સ્કૂલ અને કોલેજમાં ભણીએ છીએ કે જેમાં બધા સુખ માટે ફેલ થયેલા છે
પાસ એને થયા કહેવાય કે જેને મળ્યા પછી સુખ મેળવવા માટે પ્રયત્ન ના કરવો, એ બધા પાસ થઈ ગયા. અને પ્રયત્ન કરવો પડે છે, છેક સુધી છેલ્લા શ્વાસ સુધી મીન્સ ફેલ થયેલા છે. પ્રયત્ન કોને કરવાનો? પાસ થયેલા ફેલ થયેલા. પ્રયત્ન કોને કરવાનો? મારે ફીરતી એક્ઝામ કેમ આપવી પડે? કારણ કે હું ફેલ થયો, પાસ થઈ ગયો હોઉં તો આગળ જવું ને, પછી એક્ઝામ આપવાની. આપણે છેલ્લા શ્વાસ સુધી પાસ થતા નથી. કઈ એક્ઝામમાં? સાચું સુખને અનુભવ કરવામાં પાસ થતા નથી. સુખ મળે છે, જાતું જતું રહે છે, એટલે સાચું અને કાયમી સુખ માત્ર માન્યતા છે. શું છે? માન્યતા. એટલે માન્યતાના બંધનમાં ફસાયા છે. સાચું સુખ તમને જે ગમે છે બીજાને નથી ગમતું. તમને જેમાં સુખ લાગે છે બીજાને સુખ નથી લાગતું. આ તો તમારી માન્યતા છે. ત્યારે કુદરતનો કાનૂન કહેશે કે આ જગતની અંદર એક પણ વ્યક્તિમાં, એક પણ સાધનમાં, કે એક પણ અવસ્થામાં મેં સુખ મૂક્યું જ નથી. શું કહે છે? નથી વ્યક્તિમાં મૂક્યું, નથી સાધનોમાં મૂક્યું, કે નથી અવસ્થામાં મૂક્યું. સુખ મેં મૂક્યું જ નથી. માત્ર તમારી માન્યતા, માત્ર તમારી. એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો તો કે સ્વામીજી આ જગતમાં સુખ નથી તો દુઃખ તો સાહેબ એ નહીં. મેં કહું સુખે નથી, દુઃખે નથી, માત્ર ભોગવટો છે. એ ભોગવટાને તમે કઈ રીતે રિસીવ કરો છો, કઈ રીતે ફીલ કરો છો, એ તમારી બિલીફ છે. પણ સુખ દુઃખ જો આ જગતમાં છે, તમારી માન્યતાને આધારે સુખ દુઃખ છે. ગરીબને હું 5 રૂપિયા આપું એના માટે આનંદનો વિષય છે, અને કોઈ BMW માંથી ઉઠો અને 5 રૂપિયા આપું તેના માટે અપમાનનો વિષય છે. યસ કે નો? તો પ્રશ્ન એમાઉન્ટનો છે કે બિલીફનો છે? તો સુખ દુઃખ શું છે? મને ફેક્ટ જેવું છે. એક કે છે હું બહુ ભણ્યો પણ જોબ ના મળી એટલે હું દુઃખી છું. એક કે છે હું ભણ્યો જ નહીં ને 15 વર્ષ સુધી મેં પ્રેક્ટિસ કરી, આજે કરોડપતિ છું એટલે હું સુખી છું. માન્યતા છે ને. શું છે? કોઈ વસ્તુ આ દુનિયામાં સ્ટાન્ડર્ડ છે કે આમ કરવાથી આમ જ થાય એવું છે? ભણેલા સુખી થાય, અભણ દુઃખી થાય એવું કોઈ સ્ટાન્ડર્ડ છે? સાધન વાળો સુખી થાય, સાધન વગરનું દુઃખી થાય એવું કોઈ સ્ટાન્ડર્ડ છે? માત્ર ઇન્ડિવિડ્યુઅલ આખી જિંદગી જેના ઘરમાં વાહન પણ ના હોય એ પણ જીવન જીવે છે. સમજાય છે? વાહન નહીં, સાયકલે ના હોય તોય જીવન જીવે છે ને કોઈ તકલીફ નથી એમ. ને 4 વાહન વાળો એને ઉપાધિ. એટલે સુખની કોઈ પરિભાષા નથી, માત્ર તમારી. તારે જ્ઞાનીઓએ બહુ વિચાર કરીને અનુભવથી કહ્યું કે ખરેખર તો સુખી થવું હોય તમારે બાહ્ય રીતે પહેલા, પછી અભ્યંતર સુખી, બાહ્ય સુખી થવું હોય ઓછામાં ઓછા સાધનથી જીવતા શીખી જાય. મિનિમમ રિક્વાયરમેન્ટ. શું કીધું? અને રિક્વાયરમેન્ટને નેસેસિટી માનો, શોખ ના માનો. શું ના માનો? રિક્વાયરમેન્ટ, જરૂરિયાત, કે જેના વગર ના ચાલે. મારી ઈચ્છા મુજબનું નહીં, મારી જરૂરિયાત. આઈ એમ અ સોશિયલ એનિમલ, તો મારી કેટલીક રિક્વાયરમેન્ટ છે કે ભાઈ મારે 2-4 જોડી કપડાં જોઈએ, મને 2 ટાઈમ જમવા જોઈએ, ઊંઘવા માટે જગ્યા જોવું. સમજાય છે? તો આ રિક્વાયરમેન્ટ કહેવાય, મિનિમમ, કે જેનાથી હું સર્વાઈવ કરી શકું. બાકી હવા પાણી તો કુદરત આપવાની છે, ખોરાક તમને લોકો આપશે, આપે છે તો કુદરત, અને બનાવીને પકાવીને આપે છે લોકો. આ મિનિમમ રિક્વાયરમેન્ટ. સમજાય છે? જરૂર હોય તો ત્યારે આપણને ટ્રાન્સપોર્ટેશન મળી જાય, જરૂર હોય તો ત્યારે મેડિસિન મળી જાય. પણ આ બધી વસ્તુઓનો અપેક્ષા નહીં કે મારે આ જોઈએ, આ જોઈએ. આ બધી વસ્તુથી માણસ દુઃખી થાય છે. અપેક્ષા એટલે એન્ડલેસ. શું કહેવાય? ક્યારે પૂરી થાય? એટલે જ્ઞાનીઓ કહે છે કે ખરેખર આ જગતમાં તમારે બાહ્ય પણ સુખી રહેવું હોય તો જરૂરિયાત ઓછી કરી નાખો. એટલે જે હશે તે બધા લક્ષણ. જો તમારી જરૂરિયાત અપેક્ષાઓ બહુ હશે
तो घर में 20-25 पैर पड़ी हसे तो एम था कि विचार ले आओ कारण के अपेक्षा छे ने इच्छा छे मोह छे બે ગાડી પડી હોય તો કેટલી આવી આપણે સ્પેર માં કોક વાર કામ લાગે બારગામ જોવા કામ એમ કરીને પણ લાવવાનું થાય મન દરેક બાબતમાં સમજાય તો હાલનું કારણ શું છે પછી એ બધી વસ્તુ લોડ કરે છે શું કરે છે લોડ કરે છે એટલે બધું જરૂરિયાત ઊંચી એટલે તમે બાહ્ય રીતે સુખી એટલો મોજો ઓછો હવે હવે કુદરતે તો આ જગતમાં કોઈ જગ્યાએ સુખ મૂક્યો જ નથી સાધન સંપત્તિ અવસ્થામાં સુખ મૂક્યો નથી પણ આપણને બધાને માન્યતાથી સુખ લાગે પણ છે વિચાર કરો આ દુનિયામાં કોઈ જગ્યાએ સુખ છે જ નહીં 100% નથી આ દુનિયા ખાલી કર્મો ભોગવવાનું સાધન અને સાધન અને સંજોગો માત્ર છે બીજું કાંઈ નથી એમાં સુખ દુઃખ હોય તો વિતરાગો જ્ઞાનીઓ આ દુનિયા છોડીને જાય જો સુખ હોય તો છે જ નહીં માત્ર આપણી વ્યક્તિગત તો જ્ઞાની કે છે પ્રભુ સુખ ક્યાં છે તારે ભગવાન કે છે કે હે જીવ સુખ તો તારી અંદર છે બહાર બહાર તો માત્ર કલ્પના છે બિલીફ છે માન્યતા છે સુખ અંદર છે અને અંદર એટલે શરીરમાં નહીં અંદર એટલે આત્મામાં આત્મામાં સુખ અને એ એનો સ્વભાવ છે શું છે એ મેળવવાની કે ગુમાવવાની વસ્તુ એ મેળવવાનું નથી અને એ માઇનસ પણ થવાનું નથી છે ખાલી તમારે દ્રષ્ટિ બદલવાની છે શું બદલવાની છે જ્યાં છે તે તરફ એફર્ટ કરવાનો છે આપણે અત્યાર સુધી કેટલા અવતારોથી નથી ત્યાં પ્રયત્ન કર્યો ને આપણને ખબર પડી ગઈ છે આટલા અવતાર પછી અને આ અવતારમાં કે કોઈ જગ્યાએ છે નહીં માટે કોઈ સુખી નથી કોઈ સુખી કુંવારો સુખી નહીં પાણી લો સુખી નહીં છોકરા વગરના સુખી નહીં છોકરા વાળા સુખી નહીં ધંધો કરનારો સુખી નહીં અને બેકારે સુખી નહીં નોકરી કરે તોય ઉપાધિ ના કરે તોય ઉપાધિ ઘરમાં બે રહે તો ઉપાધિ ને બહાર જાય તો ઉપાધિ ઘરમાં બે તો કે આખો જ ઘરમાં બેઠા છે બહાર જાય તો રખડ રખડ કરે છે કરવું આપણે તમે જો માણસની સ્થિતિ જો કારણ કે માણસ પોતે અપસેટ થઈ ગયો છે એટલે શું બોલવું ને શું કરવું એને લોંગ વિઝન થી ખબર જ નથી ઇન્સ્ટન્ટ ખાતો થઈ ગયો ને ઇન્સ્ટન્ટ બોલતો થઈ ગયો પછી પસ્તાય કે મને તો બોલવા જોઈએ પણ શું કરે દ્રષ્ટિ શોર્ટ થઈ ગઈ તો નથી કેવી થઈ ગઈ તરત જ ભૂલી જાય હજુ પેલા એ ગ્લાસ પડી ગયો આત્મથી ને તૂટી ગયો તરત જ રિએક્શન ચાલુ વિચાર નથી કરતો ભાઈ કે આને જાણી જોઈને ફોડે આપણે એવું લડીએ છે ને કે આને જાણી જોઈને ફોડે વિચાર જ નથી કરતા એમ ભૂખ ફૂટી ગયો તે હકીકત છે એમ નુકસાન થયું તે હકીકત છે એના ગ્લાસમાંથી પડ્યો એના હાથમાંથી પડ્યો એ હકીકત છે પણ ઈરાદાપૂર્વક તો નથી તોડ્યો તો આપણી કમેન્ટ્સ કેવી હોવી જોઈએ કે એને અવેરનેસ આવે એને પનિશમેન્ટ ના હોવી જોઈએ કેમ કે એને ઈરાદાપૂર્વક નથી કર્યું બચારું એ શું કરે તમે વિચાર કરો કે આપણી એટીટ્યુડ એને એ એટીટ્યુડ એ આપણી માનસિકતા બતાવે છે શું બતાવે છે આ બધું જ આપણી દ્રષ્ટિની નબળાઈને કારણે વ્યક્ત થાય દ્રષ્ટિની શું છે નબળાઈ એટલે ત્યારે જ્ઞાની ભગવાન કહે છે સુખ અંદર છે અને તું ખોળે છે બહાર એક ભાઈએ મને પ્રશ્ન પૂછ્યો કે સ્વામીજી અંદર સુખ છે અને બહાર સુખ નથી
मानो के मानी लीए पर अंदर सुख छे एनी खातरी छे मान्यता छे कि हकीकत छे अंदर सुख छे के मान्यता छे कि हकीकत छे कारण क्या बात तो सुख भले मान्यता नु छे पण तो अनुभव छे અને અંદર હકીકત હોય તો અનુભવ તો થવો જોઈએ ને તો માનીએ ને બે પાંચ ટકા થાય તો માનીએ નહીં તો કેવી રીતે માનીએ તારે મેં કીધું આ જડને સુખ મેળવવાનો ભાવ થાય છે એક પણ જડ વસ્તુને સુખ મેળવવાનો ભાવ થાય છે આ પંખાને લાગે છે મારે સુખ જોઈએ છે એસીને લાગે છે મારે સુખ જોઈએ છે આ ખુરશીને લાગે છે મારે સુખ જોઈએ છે આ તિજોરીને લાગે છે કે મારે સુખ જોઈએ છે લાગે છે કેમ નથી થતું જડ છે તિજોરી જડ છે પંખો જડ છે અને આ ચેતન છે આ શું છે જેને બાળી શકાય શું હોય ચેતનને બળાય બોલતા નથી ચેતનને બળાય તો આપણે બાળી છે ને તો પછી આ જડ કહેવાય કે ચેતન બોલતા નથી અને જળ કહેવાય કે ચેતન બોલો અને બાળાય માટે ચેતન કહેવાય કે જળ હું ત્યારે શરીરની જ વાત કરું છું આત્માની વાત નથી કરતો આ બાળી શકાય એ શરીરને જળ કહેવાય કે ચેતન જળ અને આ પંખો એ આ એસી એ આ ખુરશી એ તો પછી આને આની અંદર સુખ મેળવવાની ભાવ થાય છે એને થતો નથી કેમ આ જળ છે પેલું જળ છે કારણ કે અંદર જ્ઞાન પ્રકાશ સ્વરૂપ ચેતન એવો આત્મા છે એ સુખ વાળો છે પણ એની વચ્ચે અજ્ઞાનની બિલીફ છે જેની બિલીફ એટલે બિલીફમાં એવું છે કે બાર સુખ છે શું છે એ પ્રયત્ન ક્યાં કરે છે પ્રયત્ન કરે છે અપેક્ષા એ રાખે છે અને પ્રાપ્ત થાય તો એ ક્ષણિક આનંદ પણ મોકલે છે પણ છે છે અંદર તિજોરીની અંદર તમે 10 લાખ રૂપિયા મૂકો તો તિજોરીને આનંદ થાય પણ તિજોરીના માલિકને થાય સમજાય છે કારણ કે તિજોરી આનંદ કે શોક અનુભવી શકે પણ આ શરીર દ્વારા જે રોંગ બિલીફ છે એ આત્માની હાજરીમાં સુખ કે દુઃખ અનુભવી શકે રોંગ બિલીફ છે તેનાથી સાધનનું સુખ દુઃખ આપતા જ નથી બિલીફથી સુખ દુઃખ છે દુઃખે બિલીફથી છે સુખે બિલીફથી છે એકબીજાનું દુઃખ તો આપણને અનુભવ થાય છે એને બિલીફ કેમ કહો છો કે છે માનો કે સુખની માન્યતા ખોટી છે પણ દુઃખ તો અનુભવ થાય છે ને વેદનાનો શેનો વેદનાનો તો એ તો હકીકત છે ને દુઃખ તારે મેં કીધું આ જે શારીરિક દુઃખ થાય છે ને એ વેદનાનો જે અનુભવ છે એ પણ બિલીફ છે શું છે બિલીફ આ શરીરની અંદર કોઈ પણ ભાગની અંદર ફ્રેક્ચર થાય કે ઓપરેશન કરાવવું પડે તો શરીરના કોઈ ભાગમાં સુખ દુઃખનો અનુભવ કરવાની ક્ષમતા છે જ નહીં આખું બાળી નાખો તો દુઃખ નહીં લાગે સમજાય છે કે નહીં એટલે શરીર તો ફીલ કરતું જ નથી આજે પણ ભલે આત્મા છે પણ શરીર નથી ફીલ કરતું શરીરના માધ્યમ દ્વારા અંદરનો જે અહંકાર છે ડિસ્ચાર્જ અહંકાર એ બિલીફ લઈને આવ્યો છે શું લઈને આવ્યો છે આને સુખ કહેવાય અને એટલે એ સંજોગો પ્રમાણે એ આના માધ્યમથી સાધનના માધ્યમથી એ સુખ દુઃખ અનુભવે છે માન્યતા એની પાસે છે માન્યતા આની પાસે નથી સમજાય છે આની પાસે માન્યતા નથી આ સાધન છે શું છે આના દ્વારા સુખ દુઃખ ભોગવે છે બિલીફ વાળો કોણ બિલીફ વાળો અહંકાર એને બિલીફ છે સમજાય છે એક વ્યક્તિ ઝૂંપડીમાં જન્મે થોડો સમજનો થયો 1 વર્ષ 2 વર્ષ 4 વર્ષ 5 વર્ષ કોઈ ફરિયાદ નથી કરતો આનંદથી રમે છે
रमेश चेपल परिया बिलीफ लाइन आप से आठ तरह कर से ने मोटो कोई पुण्य साली मेल में जन्म तो एन एक से नॉर्मल है जेम जेम मोटो था अने ने बुद्धि नो विकास था है बुद्धि एटले रिलेटिव सत्य कयो रिलेटिव सत्य एनो विकास था है પછી કોમ્પિટિશન અને કમ્પેરિઝન ઉભી થાય ત્યાર પછી સુખનું માન્યતાથી અનુભવે છે વાસ્તવિકતાથી નહીં માને ભાઈ મારો ધંધો ચાલે છે મારો મિત્રનો ધંધો ચાલે છે પણ એ મારા કરતા ડબલ કમાય છે એનું મને દુઃખ છે ના આમ થાય હું કમાઉં છું એનું સુખ નથી એ ડબલ કમાયનું દુઃખ છે મને અને જો એને નુકસાન જાય તો એનું મને સુખ છે ભલે મને પ્રોફિટ બહુ ના મળતો હોય પણ એને નુકસાન કરું એનું મને શું છે આ શું છે બિલીફ હવે સુખ દુઃખ શું છે બિલીફ છે કે હકીકત છે સમજાય છે મારી વાત આ જુઓ આ જગત કઈ રીતે ચાલે સમજો ખાલી હું તમારી ભ્રાંતિ કાઢવા માટે આવ્યો છું શેના માટે આવ્યો છું કે ભ્રાંતિ છે આ જગત ચાલે છે ને એ ભ્રાંતિથી ચાલે છે હકીકત છે ચાલતી જ નથી કોઈ દિવસ માત્ર તમારી ભ્રાંતા એક જંગલમાં રહેલો ઋષિ મુનિ કહે છે કે મારી પાસે હવા છે પાણી છે અને વનસ્પતિ છે અને હું શાંતિથી રહી શકું છું કોઈ ટેન્શન નથી કોઈ ઉપાધિ નથી કોઈ જરૂરિયાત નથી અને કોઈ મારી અપેક્ષા પણ નથી કોઈ ઈચ્છા પણ નથી સમજાય છે અને એ પણ સુંદર જીવન જીવે છે સ્વસ્થ જીવન જીવે છે એને પણ કુદરત હવા પાણી ખોરાક આપે છે ખ્યાલ આવી ગયો અને એક આપણે આટલી બધી વસ્તુ હોવા છતાં દુઃખી તમે વિચાર કરો એનું કારણ આપણી બિલીફ છે શું છે બિલીફ નેસેસિટી નથી બિલીફ અને માટે મહાન પુરુષે કીધું જેટલો પરિગ્રહ ઓછો એટલું તમારું જીવન સરળ સાદુ અને શાંત અને સરળતા હશે શાંત હશે તમારું પ્રોફાઇલ પોર્ટફોલિયો બહુ નાનો હશે લિમિટેડ હશે તો તમે બીજા સબ્જેક્ટમાં વિચારી શકશો નહીતર આમાંથી જ બહાર ના આવો સમજાય છે લગ્ન કર્યા 25 વર્ષ ને પહેલા 25 વર્ષ તો બધું ઇનકમિંગ કર્યું ફ્રીજ લાયા ટીવી લાયા વોશિંગ મશીન લાયા મિક્સર લાયા ડિશવોશર લાયા બધું ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રોનિક સાધનો બધું ઇનકમિંગ આવ્યું શું આવ્યું 25 વર્ષ સુધી એટલે પૈસા કમાઈને પહેલા એમાં નાખી પછી 25 વર્ષ પછી આઉટ ગોઈંગ આ બગડી ગયું આ બગડી ગયું આ બગડી ગયું આ બગડી ગયું હવે રિપેરિંગ કરાવો સમજી ગયા કે નહીં એમાં કાઢવાના પછી વર્ષો અને પછી ઉંમર થાય એટલે કે ભાઈ હવે સાધન નહીં હોતો ચાલશે આ ઉપાધિ હું કરવાની પહેલેથી સમજવાનું તો પણ કરે શું એટલે કહેવાનો મતલબ કે માણસે જીવનમાં ઓબ્ઝર્વ કરીને સાર લેતા શીખવું જોઈએ કે મારે જરૂરિયાત શું છે આપણે ત્યાગ નથી કરવો પણ જરૂરિયાત શું છે ભાઈ આ દુનિયામાં કેટલી વસ્તુ છે એ ઇમ્પોર્ટન્ટ નથી મારે જરૂરિયાત કેટલી છે તે સંતોષ સંતોષ તો ખરો પણ એની લિમિટ ખરી એકાદ લાખ રૂપિયા ભેગા થઈ જાય તો આપણું જીવન ચાલી જાય પછી એ લાખ માંથી પછી ઘરે આવી ગયું ને 10 લાખ થયા આટલામાં ચાલતું હશે 10 લાખ થયા પછી કરોડ થઈ ગયા છોકરો કે તમે શું વાત કરો છો 1 કરોડ માં કશું જ ના થાય આપણે એમ કરતા કરતા સંતોષ ની લિમિટ ક્યાં વાત વાદવી છે પણ વાદવી ક્યાં એ કશું ના થાય એટલે જરૂરિયાત શબ્દ યોગ્ય છે કેવું જરૂરિયાત શબ્દ આપણી જરૂરિયાત જે છે એને એટલી કમ્પાઇલ કરી નાખો મિનિમમ કે ભાઈ એના સિવાય જીવી ના શકે બાકી જે કંઈ મળે છે એમાં મને રસ નથી હિસાબ પૂરો કરવાનો શું કીધું આપણે કોઈ ગયા હોય ગાડી તકિયા હોય બધા ફર્સ્ટ ક્લાસ એર કન્ડિશન હોય શાંતિથી બેઠા એમ જમવાનું આપવાનું
तो हम तो उनके आपने यहाँ निकाल करवाया है आप फैसिलिटी ने एंजॉय नहीं करवाई और हमारी यहाँ रिक्वायरमेंट पर नहीं अब जरूरत में इसेंशियल अने लग्जरी भी आ रहा मिनिमम इसेंशियल कि जनों के चाले बीजी लग्जरी बात है એટલે કાળ ક્રમે લક્ઝરી પછી નેસેસિટી થઈ જાય એક જમાનામાં લેન્ડલાઈન એને લક્ઝરી કહેવાતી તમને યાદ છે કે નહીં આખા સોસાયટીમાં કે આખા ફ્લેટની અંદર 50 20 40 ફ્લેટ હોય એક જ જણના કે લાઈન એટ હો બાકી હું શેઠ કહેવાય કે છે એને કે ફોન છે કે છે ઇટ્સ અ લક્ઝરી આજે ભિખારી પાસે મોબાઈલો હવે શું થઈ ગયું એટલે એવું કોઈ સ્ટાન્ડર્ડ નથી પણ જે તે સમયે આપણે નક્કી કરવું કે મારે જરૂરિયાત શું છે બાકીની બધી વસ્તુ ઘર પરિવાર બધા ભલે એન્જોય કરે એમાં આપણે ડકો ડકલ ના થયો મારે મારી ઇન્ડિવિડ્યુઅલ ભાવન કૃપા છે કે મને તમે જે ખાવાનું આપશો બેટા હું ખાઈ લઈશ ખ્યાલ આવી ગયો ને મારી આ ચાર જોડી કપડાં છે મને સંતોષ છે ને આ મારી જગ્યા ઉપર હું સૂઈ જઈશ બાકીનો બધો સમય મારું ચિંતમન મનન અને સાધનામાં કાઢીશ બાકી તમારે જે કરવું એ કરો મને વાંધો નથી એટલે આપણે ડખો ડકલ કરવા માટે નહીં આપણી પોતાની સ્વતંત્ર મર્યાદા બીજાને ના કહેવા દરેકનું પોતપોતાની સ્વતંત્ર વિચારસરણી છે સ્વતંત્ર લાઈફ છે અને સ્વતંત્ર ભોગવટો છે એમાં આપણે નહીં પડવું આપણે આપણા પૂરતું મર્યાદિત રાખવાનું શું રાખવાનું સમજાય છે તો આપણને આગળ જવાનો ચાન્સ છે પણ આપણે બધાને સુધારવા જઈએ ને તો બધા આપણને સુધારી નાખે સુધારવાની વાત જ નહીં કરવાની આપણે દ્રષ્ટિ સુધારવાની ખાલી શું કરવાની એ જ કહું છું એટલે આપણે પહેલા નક્કી કરવું પડે કે આ જગતમાં બહાર સુખ નથી પણ સુખ ક્યાં છે માટે સુખની પ્રાપ્તિ મારે અંદર કરવાની છે એટલે બહારની લક્ઝરી જરૂર નથી અને જે મળે એનો સંભાવે નિકાલ કરવાનો છે એનાથી આનંદ મેળવવાનો નથી એ સાથ પૂરો કરવો શું કરો હિસાબ આવ્યો છે તો ત્યાગ નથી કરવો ગ્રહણ નથી કરવું સંભાવે નિકાલ પણ એ મારી રિક્વાયરમેન્ટ નથી શું નથી હિસાબ જરૂરિયાત નથી દ્રષ્ટિ તો તમને આપી દીધી એનો ઉપયોગ કરવાનો બહાર માર્કેટમાં ક્યાં મળે આ બધી વસ્તુ ઉપયોગ કરવાથી થાય જ્યારે સંજોગ આવે ત્યારે નક્કી કરવું જોઈએ કે ભાઈ મારી જરૂરિયાત આટલી છે એના કરતાં પ્રત્યેક સંજોગોમાં મને વધારે જ મળે છે માટે દુઃખી થવાની જરૂર નથી મારે બે જ વસ્તુ કે ચાર વસ્તુ ખાવી તો છ વસ્તુ છે પછી ફરિયાદ છે નહીં ભાઈ ચાર કપડાંની જરૂરિયાત છે તો 10 જોડી છે પછી ફરિયાદ છે નહીં ભાઈ નાનું ઘર જો છે ને આવડું મોટું ઘર છે ફરિયાદ છે નહીં પણ આપણી અપેક્ષા શું છે તો પછી શું થાય આપણી અપેક્ષા ન હોય હવે સંબંધ પ્રિયો દાખલા જન્મથી બનાવ્યો આપણે બે રોટલી ખાવી મોટે છે બે રોટલી ખાવી છે બધું પીઠું તમે આ ખાઓ આ ખાઓ આ ખાઓ આ સ્વાભાવિક જન્મેલી વાત એમાં એની ઈચ્છા ન હોય તો પણ ક્યારે જબરદસ્તી ખાવું પડે આવકથી બધી થતી હોય તો એને માટે કશું જ નહીં આપણે સમજવાનું કે આપણો હિસાબ આવ્યો છે તો ખાઈ લેવા છૂટકો જ નહીં ને એક ભાઈ હતા રોજ જમવા બેસે રોજ ફરિયાદ કરે રોજ જમવા બેસે રોજ ફરિયાદ કસ્સા ને કસ્સા માંથી ભૂલ જ કાઢે પાછું રોજ કહે કે હું કહું એ પ્રમાણે તારે કરવાનું એટલે બચારી કરતી હતી વર્ષ બે વર્ષ પાંચ વર્ષ તો કાઢ્યા પછી તાકાત આવી ગઈ હવે શું આવી ગઈ
પછી બેન રોજ જે હવારે ધોકો હાથમાં લઈને શું ખાવું છે જે હશે ચાલશે. કારણ કે માણસ જયારે માર ખાય ને પછી મજબૂત થાય છે. ના સમજાય એમ શરૂઆતમાં બધા ઢીલા હોય પછી તાકાત આવી જાય. એમ આપણે એવું નહીં કરવાનું કે કોઈ તાકાત વાળું થાય. નોર્મલ રહેવાનું. એ નોર્મલ રહે ને આપણે નોર્મલ રહીએ તો બે નું કાઢું ચાલે. શરૂઆતમાં તો તાકાત વાળા હતા. કઈ કે તાકાત જોઈએ આ જોઈએ ત્યારે નથી જોતો સ્વાભાવિક કે આપણે ઓછું જોતો એ સ્વાભાવિક. ત્યારે જે વધુ આવે કોઈ પ્રેમથી આપ જબરદસ્તી ગમે છે તો ત્યારે એ આપણે મતલબ એ પહેલા તમે બધી માગણીઓ કરી હોય એટલે એમને ખ્યાલ આવી ગયો કે એમને આટલી આટલી વસ્તુ ફાવે છે અને એ પ્રમાણે બનાવે અને તમે ના ખાવ તો શું થાય પછી. આપણે જ વ્યક્તિગત સરળ થવું પડે વ્યવહારથી અને સમજણ. ધીમે ધીમે તમારા રિએક્શન બંધ થઈ જશે એટલે એમની એક્શન બંધ થશે. રિએક્શન ચાલુ રહેશે તો એક્શન ચાલુ રહેશે તો રિએક્શન ચાલુ રહેશે. માટે આપણે ધીમે ધીમે આપણા રિએક્શન બનતા ખ્યાલ આવી આપણે સમાવવાનું છે. આ આધ્યાત્મ વિજ્ઞાન સમાવવાનું જ્ઞાન છે. ઉભરાવવાનું નથી. શું કરવાનું છે? સમજીને સમય કરવાનું. આપણે સમાઈ જઈએ પણ ક્યારેક એટલો બધો જેમ દુઃખનું તપેલું મેલેલું હોય આપણે સમાઈ નહીં વધારે પડતું ગરમ થાય તો જ ઉભરાય. એટલે સમજાવ એટલે જરૂરિયાત ની વાત છે. શું છે? આપણે જરૂરિયાત સમજાવ આપણા જીવનની ચાલ ને જરૂરિયાત નક્કી કર્યા પછી જે સંજોગો આવે તો જે આવે છે ને ત્યાગ નથી કરવો. આપણી જરૂરિયાત નથી એટલું આપણે વ્યક્તિગત સમજી લેવું. શું કીધું? હવે જે કંઈ મળે છે એ મારી જરૂરિયાત કરતા વિશેષ જ છે એટલે ફરિયાદનો પ્રશ્ન આવે આખી લાઈફમાં નહીં આવે. આ આપણી દ્રષ્ટિની વાત કરું છું. એની બીજા બધાને કેમ જોવું છે પરિવારમાં એ એમનો પ્રશ્ન છે. સમજાય છે? એ લોકો બાઉન્ડ્રીની બહાર જશે તો એ લોકોની મુશ્કેલી આવશે. પણ એમાં સાથે આપણે ભલે ન હોય આપણને કે આરો આવો તો કે બી ખરા. આપણે આપણી માનસિક તૈયારી રાખવાની એડજસ્ટ થવાની. કેવી રાખવાની? આ જગતમાં કોઈ વ્યક્તિ આપણને કંઈ પણ કરે છે વાણી દ્વારા વર્તન દ્વારા અથવા આપણા સંબંધી વિચારો કરે છે સારા કરે એ હિસાબ વગર કરતા નથી. માટે હિસાબ હશે તે તો આવવાનું જ ઉકલવાનું જ. પ્રશ્ન આપણી વ્યક્તિગત દ્રષ્ટિનો છે કે એને કઈ રીતે સમાવવું. પ્રશ્ન કયો છે? કઈ રીતે આપણે વ્યક્તિગત સમાવવું સમજણથી. એ ઇમ્પોર્ટન્ટ છે. સંજોગો બદલાશે. રામને વનવાસ જવું પડે એટલે જવું જ પડે. રામની ચિતા ઉપાડી જાય કે ઉપાડી જ જાય એમાં કશું ચાલે નહીં. એ સંજોગને મારે કઈ રીતે ડાયજેસ્ટ કરવો એ મારો પ્રશ્ન છે. સંજોગનો પ્રશ્ન નથી. સમજાય છે? એટલે એક પણ કર્મનો હિસાબ તમને છોડશે નહીં પણ એને કઈ રીતે બચાવવું રાગ દ્વેષ વગર સંભાવે એ તમારી દ્રષ્ટિનો પ્રશ્ન છે. એ સંજોગનો પ્રશ્ન નથી. એવા સંજોગો હોય ત્યારે આપણે સંભાવે નિકાલ કરવો હોય પણ થતો નથી. એ આપણે જોવાનું જ નહીં નિકાલ કેવો થાય છે. સંભાવે નિકાલ એ ભાવનાનો પ્રશ્ન છે. ક્રિયા કે શબ્દનો પ્રશ્ન નથી. ત્યારે જે ક્રિયા થાય એ બધું તમારી ફરજિયાત છે. કેવી છે? ફરજિયાત છે. ક્રિયા વાણી વર્તન ને વિચારો જીવ માત્ર ના કેવા છે એમાં હાથ નાખવાનો નહીં. ભલભલા સંસારીઓ અને ત્યાગીઓ આની અંદર હાથ નાખવા ગયા એ બધા ખલાસ થઈ ગયા. કશું એચીવ ના કરી શક્યા. આત્મા સંબંધી આત્માનું જ્ઞાન હતું. આત્માના ગુણો ખબર હતા. આત્માનો સ્વભાવ ખબર હતો પણ આમાં ઊંડા ઉતર્યા એ ખલાસ થઈ ગયા. કારણ કે આ વિનાશ
ને તમારું જ્ઞાન વિનાશી. આમાં ઊંડા ઉતરવાનું ના પડે છે કુદરતે. કુદરત કહે છે કે આ શરીર એનો ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર. ગુજરાતીમાં આ શરીરનું જન્મ, જીવન અને મૃત્યુ આ તમામ સંજોગો શરીરના મારા કંટ્રોલમાં છે. જીવ માત્રના શરીરના ટોટલી કંટ્રોલ કુદરતનો છે. કઈ રીતે સમજાવું છું? બરાબર છે. પહેલું આ શરીર છે, આ શરીરની ડિઝાઇન જે અંદર ચાલે છે આપણી સિસ્ટમ બધી એ બધાની સરખી છે કે જુદી જુદી? સરખી છે. જુદી જુદી છે તો ડોક્ટરો અલગ અલગ જોઈએ. બોલો હવે જવાબ આપો ફેરથી. બધાની સિસ્ટમ એક છે જુદી? સમજાય છે કે નહીં? સિસ્ટમ કોને કહેવાય? જેનાથી આ બોડી રન થાય છે એને સિસ્ટમ કહેવાય. એ સિસ્ટમ જુદી જુદી કે એક છે? તો એક સિસ્ટમ ક્યારે હોય? કુદરતે બનાવ્યું હોય તો કે માણસે બનાવ્યું હોય તો? એટલે બધાની ડિઝાઇન કેવી છે? મેન મેડ હોય તો બધાની જુદી હોય. તો બધાના ચહેરા કેમ જુદા છે? ઇન્ડિવિડ્યુઅલ ચોઇસ. ઓર્ગન કેમ, સિસ્ટમ કેમ એક છે? કુદરતની ચોઇસ. ડિઝાઇનર કુદરતની છે. કોણી છે? આ બોડીની ડિઝાઇન કુદરતે બનાવી. અચ્છા, આ બોડીનું સ્ટ્રક્ચર કોણે બનાવ્યું? સ્ટ્રક્ચર ડિઝાઇન એટલે મેપ કહેવાય. આ સ્ટ્રક્ચર જેને આપણે આપણે હાર્ડ શું કહેવાય, હાર્ડવેર કોણે બનાવ્યું? કારણ કે એ હાર્ડવેર પંચ મહાભૂતોથી બન્યું. પૃથ્વી, પાણી, વાયુ, અગ્નિ, આકાશ એ કોણા છે? ડિઝાઇન કુદરતનું, હાર્ડવેર કુદરતનું. બરાબર છે. આટલું સમજી ગયું બધાને? આગળ જઈને હવે આ બોડી હાર્ડવેર તો બની ગયું, પણ એને જીવતું રાખવાનું છે. 60-70 રહેશું ને ઉપર, તો એને હવા, પાણી, ખોરાક જોઈશે. એ કોણ આપે છે? બોલો. બરાબર છે. હવે કુદરત એને 70 વર્ષનું આયુષ્ય ચાલે એટલો શ્વાસ, પાણી અને ખોરાક સમય સમય ને આપશે. પણ આ બોડી આપ્યું કેમ? 70-80 વર્ષના આયુષ્ય વાળું બોડી કેમ આપ્યું? બોલો. કર્મ ભોગવવા માટે. તો કર્મ ભોગવવા માટેના સંજોગ કોણ આપશે? કોણ આપશે? અને છેલ્લે શ્વાસ બંધ કોણ કરશે? હવે તમારું ઓપરેટિંગ કઈ જગ્યાએ છે? બોલો. હું વિચારું છું, હું બોલું છું, હું કરું છું. પેલા બોલે છે, પેલા કરે છે. છે ઓપરેટિંગ કોઈ જગ્યાએ તમારું કંટ્રોલ છે? છે. આખું મેનેજમેન્ટ ફ્રોમ બિગિનિંગ ટુ એન્ડ, આખા સ્ટ્રક્ચરનું મેનેજમેન્ટ બિગિનિંગ ટુ એન્ડ કુદરતનું છે. એમાં તમારી પાસે કોઈ ફ્રીડમ જ નથી. છે. હવે નથી એને કહીએ છે મેં કર્યું, આને કર્યું, એ અજ્ઞાનતા. એનાથી રાગ દ્વેષ થાય છે. બીજું કુદરત કહે છે આ દુનિયામાં શરીર તારું નથી, હવા, પાણી, ખોરાક તારા નથી, સંજોગો પણ તારા નથી. હું આપું છું ખાલી ભોગવવા માટે. સંજોગો તો મારા જ છે, મારી પાસે રહેશે. તારે ખાલી ભોગવવાનું છે. બરાબર છે. બરાબર કે નહીં? હવે કુદરત એવું કહે છે કે શરીર, સંજોગો બધું મારું જ છે, પણ તને વસ્તુ ને વ્યક્તિ આપું છું તે મારા છે. ના સમજાય. કારણ કે એનો પંચભૂતોનો દેહ પણ મારો જ ને, કુદરતનો જ ને. તને માતા પિતા તરીકે મળે, ભાઈ બહેન તરીકે મળે, પતિ પત્ની તરીકે મળે, બાળક તરીકે મળે, સગા વાલા મિત્રો કે પડાસ પડોશ તરીકે મળે છે, પણ એ બધા મારા જ છે પૂતળા. યસ કે નો? તો એ પૂતળાનો તો માલિક હોઈ શકે? આનો ના હોય તેનો હોઈ શકે? એટલે માલિકી ભાવ તારો વ્યક્તિ ઉપર પણ નથી અને વસ્તુ ઉપર પણ નથી. આ દુનિયાની કોઈ પણ વસ્તુનો મૂળ માલિક કુદરત હતો અને કુદરત રહેવાનો છે. આ નેપકિન છે. હવે આ નેપકિન મેં પૈસાથી ખરીદ્યું એટલે વ્યવહારથી લોકો શું કહેશે કે તમે એના માલિક છો, પણ કુદરત કે કોટન તો મારું છે. ના સમજાય. કુદરતને પૈસા આપ્યા? કુદરતને પૈસા આપ્યા? તો કોટન કુદરતનું, પણ તમે પ્રોસેસ કરીને પછી જે તૈયાર થયું એને તમે બાય કર્યું છે. બાય કર્યા પછી તમે ખરીદ્યું, પણ આ નેપકિન ઘરમાં અને બહાર 100-200-500 વ્યક્તિ યુઝ કરવાની. યસ કે નો? યસ કે નો? યસ.
તમે ખરીદ્યું હકીકત છે અને ઉપયોગ તો અનેક વ્યક્તિઓ કરવાની ને. અને છેલ્લે આ રૂમાલ 2 વર્ષે 5 વર્ષે તૂટી ફૂટીને ક્યાં જવાનું પાછો? કુદરતમાં. પહેલા કોની પાસે હતું, છેલ્લે કોની પાસે? તો આપણે ઓનર છે કે યુઝર છે? ને થઈ ગયે છે એનો માર્ક કહીએ છે. કારણ કે હોય શકે ખરા, શરીરના માલિક ને તો સાધનોના માલિક હોય શકે, યુઝર છો પણ ઓનર અને માલિક થઈએ છે એનો માર્ગ કહીએ છે. સમજાય છે મારી વાત? એટલે કરતા પદ ને માલિક પદ દ્રષ્ટિમાંથી ખરાબ કરી નાખો. ક્રિયા ને વસ્તુ નો ત્યાગ નથી કરવો. દ્રષ્ટિમાં હું કરું છું, તે કરે છે, તેઓ કરે છે, કાઢી નાખો. હું માલિક છું, તે માલિક છે, તેઓ માલિક છે, કાઢી નાખો. બસ દ્રષ્ટિની વાત કરું છું, ફિઝિકલ વાત કરતો દ્રષ્ટિ બદલો. શું બદલો? માલિકી ભાવ કરતા ભાવ કાઢી નાખો. પછી કુદરત કહે છે જન્મથી મોત સુધી આ મન વચન કાયા જે કઈ પણ કરે છે, પ્રેમ કરે કે મારામારી કરે, હિંસા કરે કે બચાવે, અનેક પ્રકારની સંપત્તિ ઊભી કરે કે ભિખારી થઈ જાય, કઈ પણ કરે, એના માટે આ મનુષ્ય જન્મથી મોત સુધી એની મન વચન કાયની એક પણ ક્રિયા માટે 100% જવાબદાર નથી. જો એ કરતા કે માલિક દ્રષ્ટિથી નથી તો એટલે કરેક્શન ક્યાં કરવાનું છે કે બહાર કરવાનું આવ્યું? મન વચન કાયમાં કરવાનું આવ્યું કે દ્રષ્ટિમાં આવ્યું? સમજાય છે કે નહીં? અને જે બી દ્રષ્ટિ એવી તો બદલવાનું શું છે? અને આપણે બદલીએ છીએ શું? સૃષ્ટિ. આપણે ફેમિલીમાં જોઈએ ને તો હસબન્ડ વાઈફ ને બદલવા પ્રયત્ન, વાઈફ હસબન્ડ ને, સાસુ બહુ ને બદલવા પ્રયત્ન, બહુ સાસુ ને, છોકરા મા બાપ ને બદલવા પ્રયત્ન, મા બાપ છોકરા ઉ કરે, કોણ કોને બદલવા પ્રયત્ન કરે છે એ ખબર નથી. સમજાય છે? અને છેલ્લે આમ થાકી જાય એટલે કે એના કરતા આપણે સમજી જઈએ સારું, પણ પેલા સમજી જાઓ ને. વિજ્ઞાન સમજશો ને, આધ્યાત્મિક વિજ્ઞાન એટલે સનાતન સત્ય, આ ધાર્મિક સત્ય નથી, આ યુનિવર્સલ ટ્રુથ છે. જીવ માત્ર ને લાગુ પડશે. કોને લાગુ પડશે? પછી તમે રામ ને માનો, કૃષ્ણ ને માનો, મહાવીર ને માનો, શિવ ને માનો, સ્વામિનારાયણ ને માનો, ક્રાઇસ્ટ ને માનો કે પૈગંબર ને માનો, પણ બધાને આ વિજ્ઞાન લાગુ. એટલે આ નિષ્પક્ષપાતી વિજ્ઞાન છે. કેવું છે? પક્ષ અને પંથ થી બિયોન્ડ, અને પાછું યુનિવર્સલ ટ્રુથ છે. કોઈ સાંપ્રદાયિક ટ્રુથ નથી, કોઈ ધર્મ નું સત્ય નથી, કોઈ ગુરુ કે વ્યક્તિ નું સત્ય નથી, યુનિવર્સલ ટ્રુથ છે. એટલે એનું નામ છે લો ઓફ નેચર. કાનૂન કોનો? કુદરત. એટલે આમાં વ્યક્તિગત કોઈ વ્યક્તિ નું મહત્વ આવ્યું કે સંપ્રદાય કે ધર્મ નું મહત્વ નથી. એટલે કુદરત કહે છે તું માલિક નથી, તું કરતા નથી, કારણ કે આ શરીર પણ મેં આપ્યું છે, ચલાવું છું હું, સંજોગો હું આપું છું, શ્વાસે બંધ કરું છું, તું છું જ નહીં જવાબદાર. માટે લાખો હિંસા કરનારા રામ એક ભવે મોક્ષે ગયા, લાખો લોકોની હિંસા કરનારો અર્જુન એ ભવે મોક્ષે ગયો, શાંતિનાથ, કુંથુનાથ ને અરનાથ ત્રણ તીર્થંકરો કરોડો ની હિંસા કરી એ ભાવમાં. ઇતિહાસ વાંચી જોજો કરોડો ની, કેટલું? છેલ્લા અવતાર ની વાત કરું છું, ચક્રવર્તી તરીકે જન્મ્યા, 6 ખંડ જીતવાના. આપણને તો પાકિસ્તાન લેતા દમાઈ જાય, આ તો 6 ખંડ જીતવાના. કેટલી હિંસા! સમજાય છે કે નહીં? કરોડો ની હિંસા, હજારો લાખો રાણીઓ, લાખો બાળકો, અઢળક સંપત્તિ, અઢળક નોકર ચાકર, અને જીતવા માટે સામ દામ ધર્મ અને ભેદ. અને એ જ અવતારે તીર્થંકર, એ જ અવતારે કેવળ જ્ઞાન, એ જ અવતારે આ કશું નડ્યું, કારણ કે કરતા અને માલિક નહીં. સાધનો નડતા નથી, ક્રિયા નડતી અજ્ઞાન નડે છે. શું નડે છે? શું નડે છે? તો કરેક્શન ક્યાં કરવાનું છે? અજ્ઞાન કાઢવામાં. ને આપણે કરેક્શન ક્યાં કરીએ છીએ? મન વચન કાયા બદલવામાં.
થઈ શકે આ સમજવાનું છે કુદરત કહે છે મેં આ મશીનને આ કોઈ પણ મશીનને શ્વાસ લેવાની પણ સ્વતંત્ર શક્તિ આપી સમજાય છે જો એને આપું તો રાત ઊંઘી ના હકે પછી ઊંઘ્યા પછી કોણ લે માટે એને આપીએ કોઈ આખા સિસ્ટમમાં કોઈ જગ્યાએ તમારી પાસે ફ્રીડમ નથી અને રિસ્પોન્સિબલ નથી પણ જેટલા માલિક છો કરતા છો એટલા જવાબદાર પણ છો આ કુદરતનો કાનૂન છે આ મારો કે તમારો કે ધાર્મિક કાનૂન કે રામકૃષ્ણ મહાવીરનો પણ નથી આ કુદરતનો કાનૂન છે અને આ કાનૂન જ્યાં જ્યાં તમે બ્રેક કરો છો કુદરત તમને પનિશ કરે છે કાનૂન બ્રેક કરો છો ક્રિયા નહીં વાણી નહીં વર્તન નહીં વિચારો નહીં સાધન નહીં કાનૂન કુદરત કહે છે તું કરતા નથી તું કહે છે હું કરતા છું કુદરત કહે છે પેલો કરતા નથી તું કહે છે એ કરતા છે આ કાનૂન તોડ્યો તું કહે છે આ મારું છે આ તારું છે કાનૂન તોડ્યો છે કોનું કુદરત એ મારું તારું ક્યાં રહ્યું તો આપણે કે વ્યવહારથી તો હોય ને કુદરત કે વ્યવહારથી વાંધો નથી પણ દ્રષ્ટિથી હોવું જોઈએ આ દ્રષ્ટિથી જે ભૂલ છે વ્યવહારથી વાંધો સમજાય છે કે એટલે આટલો બધો વ્યવહાર તીર્થંકરોનો હતો કરોડોની હિંસા અબજો સંપત્તિ અનેક રાણીઓ અનેક બાળકો સામદામ દંડ ભેદ આ બધું જ હતું એમને છતાં એ જ અવતારે તીર્થંકર એ જ અવતાર કેવળ જ્ઞાન એ જ અવતાર અને એમના નિમિત્તે પાછા કરોડો માણસ મોક્ષે ગયા વિચાર કરો તારે સમજાય છે કિંમત દ્રષ્ટિની છે જીવનની નથી સાધનની નથી વાણીની નથી વિચારોની નથી માત્ર દ્રષ્ટિ ને માટે આપણી કહેવત છે જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ ના બદલી શકાય દ્રષ્ટિ જ બદલી શકાય યસ કે નો આપણે જગતને ના સુધારી શકાય પણ જગત પ્રત્યેની આપણી દ્રષ્ટિ તો સુધારી શકાય યસ કે નો યસ ધેટ ઇઝ ધ ઓન્લી સિમ્પલેસ્ટ વે આ જ સીધો અને સહેલો રસ્તો છે આ સુધારવું ઇટ ઇઝ ટુ ડિફિકલ્ટ રામ પણ સીતાને ના સુધારી શક્યા અને મહાવીર પણ એમની ધર્મપત્નીને ના સુધારી શક્યા કારણ કે બિયોન્ડ કેપેસિટી એ કેપેસિટીનો પ્રશ્ન નથી તમને ઇન્ટરેસ્ટ જ નથી તો સમર્થ પુરુષ પણ શું કરે એટલે આમાં વ્યક્તિગત સમતાનો પ્રશ્ન નથી આવતો એને રસ જ નથી એટલે તો કે છે જેને આ જગતમાંથી છૂટવું નથી એને કોઈ છોડાવનાર નથી અને જેને આ જગતમાંથી છૂટવું છે એને બાંધનાર પણ નથી એ તમારા કોન્ફિડન્સ તમારું ડિસિઝન તમારી દ્રષ્ટિ ઉપર આધાર છે જગત ઉપર નથી આ જગત કેટલા પ્રકારની અજ્ઞાનતાથી ભરેલું છે કેટલા પ્રકારના પઝલથી ભરેલું છે કેટલા પ્રકારના મોહના સામ્રાજ્યથી ભરેલું છે અને કેટલા પ્રકારના બંધનોથી ભરેલું છે એ ઇમ્પોર્ટન્ટ નથી ઇમ્પોર્ટન્ટ એ છે આ જગત સંબંધિત તમને અજ્ઞાન કેટલું છે એટલા જ બંધાયેલા છે જગત કેટલા વિકલ્પો વાળું છે એ તમારો વિષય નથી તમને કેટલા વિકલ્પ છે એટલા જ સમાવાના છે આ દુનિયાના વિકલ્પો તમારે સમાવાના નથી માટે આમના જુઓ વિચાર કર અહીંયા જુઓ મને કેટલું રોંગ બિલીફ છે સમજાય છે કે નહીં એટલે સમજવા જેવું છે જગત આ આખું યુનિવર્સ સમજવા જેવું છે હું જયારે કુદરત કુદરત બોલું છું ને ત્યારે કુદરત એટલે બીજું કશું નહીં છ સનાતન તત્વનો સરવાળો એનું એક નામ કુદરત કેટલા તત્વ છ સનાતન એટલે કે જેની ઉત્પત્તિ અને નાશ ના હોય એને સનાતન કહેવાય સિક્સ ઇટર્નલ એલિમેન્ટ્સ એનું એક નામ કુદરત એનું એક નામ કુદરત કુદરત કોઈ વ્યક્તિ નથી કોઈ દેવી દેવતા નથી કોઈ એવી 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 શક્તિ નથી ફિઝિકલ ફોર્મમાં કુદરત એટલે છ શાશ્વત શક્તિઓનું એક નામ કુદરત એક નામ નામ ખ્યાલ આવે ટાઈટલ આઈડેન્ટિફિકેશન ફોર અવર અન્ડરસ્ટેન્ડિંગ કે કુદરત નામ નથી આપણું કુદરત આપણે નામ આપ્યું આઈડેન્ટિફાય કરવાનું ઓળખવાનું તો જ આપણે એક્સપ્લેન કરી શકીએ ના હોય તો કેમ કરી શકીએ
ભગવાન ને પણ તીર્થંકરો ને પણ કેવડીઓ ને પણ શબ્દ નો સહારો લેવો પડે. બીજો કોઈ રસ્તો જ નથી એક્સપ્લેન કરવા માટે, લેવો જ પડે, બીજો કોઈ રસ્તો નથી. તો કુદરત કીધું એને છ તત્વો નો સરવાળો, છ સનાતન, એનાથી આખી આ સૃષ્ટિ બની છે. સાતમું કોઈ તત્વ જ નથી આ દુનિયામાં, એટલે છ તત્વ થી આ દુનિયા બની છે. અને છ તત્વ નું ટોટલ એનું એક નામ કુદરત. હવે આ છ તત્વ થી દુનિયા બની છે. નંબર એક, છ તત્વ થી આ બુદ્ધિ બાર ની અવસ્થાઓ પણ બની છે, એમાં પણ સાતમું તત્વ નથી. અને આ શરીર પણ છ તત્વ થી ચાલે છે, એમાં પણ ચેતન છે, જળ છે, ગતિ સહાયક છે, ઓર્ગન સ્થિતિ સહાયક છે, ટાઈમ છે અને સ્પેસ. આ છ છ તત્વ અંદર બી છે, એટલે પિંડેશો બ્રહ્માંડે, બ્રહ્માંડે પણ એ છે અને પિંડમાં પણ એ છે. એટલે આ બ્રહ્માંડ ને પિંડ કઈ જુદા તત્વોથી બન્યું, અવસ્થા જુદી છે, પણ તત્વ તો આ સ્થૂળ જગત પણ એ તત્વથી બન્યું, આ વ્યક્તિગત બોડી પણ એ તત્વ, અને આ દુનિયા પણ છ તત્વથી બની છે. એટલે તત્વથી બિયોન્ડ કશું છે જ નહીં આ જગત. બિયોન્ડ એ અલ્ટિમેટ છે. શું છે? અને એ આપણે જેમ છે તેમ સમજવું છે. આવો કુર્સી હોય તો જોજ બેસો, ના આવો તો અહીં બેસો. એટલે સમજવાની જરૂર છે, એટલે સમજવાની જરૂર છે. આપણે આ બધી વસ્તુ સમજવી છે, કોઈ ધાર્મિક વસ્તુ સમજવા સમજવા કે સમજાવવા આવ્યો નથી. સમજાય છે તમને? એટલે આ છ તત્વ એને કુદરત કહેવાય. અને આ છ તત્વ કામ કઈ રીતે કરે છે? તો છ તત્વ જે કામ કરે છે, થોડા આગળ બસ બસ બસ, તો આ છ તત્વ જે કામ કરે છે એમાં બે ભાગ છે, એક નેચરલ નેચર અને એક અનનેચરલ નેચર. નેચરલ નેચર થી આ સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો, નક્ષત્રો, ભરતી, ઓટ, દિવસ રાત, ઉનાળો, શિયાળો, ચોમાસુ, આ પહાડ, દરિયો, નદીઓ, જંગલો, આ બધું નેચરલ નેચર છે, મેન મેડ નથી. એટલે એને બટ નેચરલ કહેવાય. શું કહેવાય એને? મનુષ્યનું ક્રિએશન નથી, એટલે એને બટ નેચરલ કીધું. નેચરલ નેચર એટલે બટ નેચર. અને આ મનુષ્ય જેનો જન્મ અને મનુષ્યના કર્મના ભોગવટાના સંજોગો એ અનનેચરલ નેચર છે, એટલે કે કોઝને આધારે ઇફેક્ટ છે. સેના આધારે છે? કોઝ નથી તો ઇફેક્ટ નથી, અને કોઝ છે તો ઇફેક્ટ આવવાની જ છે, એમાં ઓપ્શન પણ નથી. પણ એ અનનેચરલ નેચર છે, એ ડિપેન્ડ ઓન યોર કોઝ. ભલે સંજોગ કુદરત આપે છે, પણ તમારા કર્મના ફળ રૂપે આપે છે, એમાં કુદરત સ્વતંત્ર નથી. તમે કોઝ નાખો એવું ફળ આપે. જે નેચરલ નેચર છે એ બટ નેચરલ છે, ઓટો મોડ થી ચાલ્યા કરે છે, આય ઓટો મોડ થી ચાલે છે, પણ ક્યારે? કોઝ નાખ્યા પછી. એકવાર તમે કર્મ બાંધી દીધા ગયા અવતારમાં, પછી આ લાઈફ બધું ઓટો મોડ છે, તમારી પાસે શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ નથી. સમજાય છે? પછી ઓટો મોડ છે. કોઝમાં જ ફ્રીડમ, રિઝલ્ટમાં ફ્રીડમ ફરજિયાત. જન્મથી મોત સુધી મહાવીરનું આખું લાઈફ મિકેનિકલ, કૃષ્ણનું આખું લાઈફ મિકેનિકલ, રામનું આખું લાઈફ મિકેનિકલ, આપણા બધાનું આખું લાઈફ જન્મથી મોત સુધી મિકેનિકલ. કેમ? એક્ઝામ આપી છે, હવે રિઝલ્ટ છે. મા બાપે નક્કી નહીં કરવાના, ભાઈ બહેને નહીં, રહેવાનું ઘર પણ નહીં, ધર્મએ નહીં, જીવનની અવસ્થાઓ નહીં, અને જીવનનો એન્ડ કશું આપણે નક્કી કરી શકીએ, કારણ કે રિઝલ્ટ છે. એના ટાઈમે જ આવે, ના બોલાવો તો. યસ કે નો? કૃષ્ણ ભગવાનનો જન્મ ક્યાં થયો? બોલો. જેલમાં. કેમ થયો? કર્મ ફળ. મેં ચોઈસ હોય જન્મીને પાછું પારકા માતા પિતાને ઘેર રહેવાનું, કર્મ ફળ. ચોઈસ હોય કલર કાળો, ચોઈસ હોય જેની સાથે પ્રેમ કરે એની સાથે લગ્ન નહીં, કર્મ નાખે. શું કરો? દુર્યોધન અપમાન કરી નાખે. કરો શું? કર્મ સત્તા આગળ એ તો સમજાવવા ગયા કે એવું તો નથી કરવું આપણે, પણ માને એટલે કર્મ સત્તા માને એટલે ના માને એવું નથી કહેવા માંગતા. જે નિર્માણ થવાનું હતું એ તે જ થયું, યુદ્ધ નક્કી જ હતું, માટે પ્રયત્ન છતાં પણ પરિણામ એ જ આવ્યું જે નક્કી હતું.
કર્મણ્ય અધિકારસ્તે મા ફલેશુ એ જીવ કર્મ કરે જા ફળની ઈચ્છા ના રાખે ફળ તો કુદરત આપી જ રહી છે તો કર્મ કરે જા ને યુ એન્જોય વિથ યોર કર્મ યુ એન્જોય વિથ યોર હાર્ડ વર્ક યુ એન્જોય વિથ યોર થોટ્સ બટ નોટ ઓન રિઝલ્ટ રિઝલ્ટ ઇઝ નોટ ઇન યોર હેન્ડ રિઝલ્ટ ઉપર ગયો દેન યુ આર ફેલ જોવાનું ને રિઝલ્ટ ગો અહેડ મને મને કે સ્વામીજી પ્રભુ ભૂલો બહુ થઈ ગઈ છે શું કરીએ કે છે શું કે છે બોલો બહુ થઈ ગઈ છે શું કરીએ મેં કીધું આજનો દિવસ આજે કઈ તારીખ થઈ 29 ડિસેમ્બર 2019 બરાબર છે આપણે 28 ડિસેમ્બર 2019 અને તે પહેલાના સમયમાં જીવતા છે કે મરી ગયા બોલતા નથી જીવતા તે મરી ગયા મરી ગયા એ લાઈફ એક એ સમયનો શ્વાસ પણ પતી ગયો એ સમયના હિસાબ પણ આજનો શ્વાસ કોના માટે છે આજના માટે આજના કર્મો કોના માટે છે આજનું લાઈફ આજના માટે છે આજના હિસાબ આજના માટે છે ગઈકાલનું શું કામ યાદ કે જેના મરી ગયા જીવતું કરે છે ના સમજાયું સમજાયું કે નહીં જે ભાગમાં મરી ગયા છે એ ક્યારેય નથી આવવાનું આપણે ખેંચીને લાવીએ છીએ અને શું કામ પણ એક્સરસાઇઝ કરે છે યુ અન્ડરસ્ટેન્ડ થી થિંક સાયન્ટિફિકલી ડોન્ટ થિંક ધાર્મિક રીતે ના વિચારો આધ્યાત્મિક દ્રષ્ટિએ વિચારો તો તમને મહાન પુરુષોનું વિઝન શું છે એ ખબર પડશે ધાર્મિક વિચાર શું તો ખબર પડશે નહીં કારણ કે આ ધર્મની વાતો આજના ધર્મગુરુએ કીધી છે જે મૂળ પુરુષોએ કહેલી નથી કારણ કે સંપ્રદાય ચલાવવા માટે આ રિલેટિવ સંધ્ય બાળ જીવો માટે કરી કે જેના આધારે એ લોકો એક્ટિવિટીઝ કર્યા કરે સમજાય છે કે નહીં આવું છે આ બધા ધાર્મિક રમકડાઓ આપી બાળકોને ખુશ રાખે છે શું રાખે છે કયા રમકડા ધાર્મિક રમકડા જેમ નાનું બાળક હોય એને પેલા રમકડા આપીએ આ લોકોને ધર્મદાર રમકડા રમાડ્યા કરે અને ખુશ થાય પણ આધ્યાત્મિક વાત કોઈ કરતો નથી જે બિયોન્ડ ચોઈસ છે શું છે ત્યાર હવે રમકડાથી ઉપરની વાત છે પણ ના આવડે એની મેચ્યોરિટી પણ નથી બધા બાળક જ છે પ્રવચન કરનારો બાળક ને ફોલો કરનારો બાળક બંને બાળક જ છે મેચ્યોરિટીની ભાષામાં કઈ ભાષામાં આધ્યાત્મિક ભાષામાં બાળક છે એટલે આનું પ્રોજેક્શન એ હોય અને આ લોકોનું એપ્લિકેશન એ જ હોય બંનેનું સામ્ય હોય કેવું હોય પેલો કે કે આમ કરવું એને પુરુષાર્થ કહેવાય અને આ પણ માને કે મેં આ કર્યું એનો મને આનંદ છે બેને સંતોષ થાય અને પ્રેઝન્ટ કરવામાં આ લોકોને કરવામાં બેની વેવલેન્થ એક જ છે શું છે એક જ વેવલેન્થ ઉપર ચાલે છે આવી રીતે આખી આ દુનિયા ચાલે છે ત્યારે જ્ઞાની કહે છે તું આમાં શું ખોળે છે રિઝર્વ બેંક નોટો છાપે ને મારી કાપડે થઈ જવાનું છાપે ગવર્નરની સહી ગવર્નમેન્ટ કે છે અમે ધારીએ તારે બંધ કરીએ ને આપણે કે હું માલિક છું કોઈ કોઈ મેળ બેસે છે ત્યારે ગવર્નમેન્ટ એવું કહે છે કે તમારી પાસે આ નોટ ખાલી વિનિમય માટે આપીએ શેના માટે માલિક માટે નહીં અમે ધારીએ તારે બંધ કરી દઈએ ત્યાર પછી જો રાખશો તો એને ક્રાઇમ કહેવાશે યસ કે નો બોલતા નથી આ જુઓ તમે બ્રોડ વિઝનથી જુઓ તો બધું ખબર પડે એમ છે આપણી દ્રષ્ટિથી વિશાળ બનાવો શોર્ટ ના બનાવો તો આ બધું ખબર નહીં પડે બ્રોડ બનાવો જેમાં બધું રિયલ રિલેટિવ સત્ય સમજ જાય એટલે તમને સનાતન સત્ય ખુલ્લું રિલેટિવ સત્યના કોઈ કોર્નરમાં જશો તો સનાતન સત્ય ખુલ્લું બિયોન્ડ જા તમારું વિઝન બિયોન્ડ લઈ જાય તો આ જગતનું સનાતન સત્ય ખબર પડશે આમ રૂપિયાનો નોટ 2000ની નોટ ત્યાંથી નીકળે પછી ફરતી ફરતી બેંકોમાં જઈને લોકો પાસે આવે ફરતી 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 પાછી બેંક વાળા પાછી ખેંચી દે અને સર બેંક વાળા પાછી નાશ કરી નાખે બરાબર છે આ આખી પ્રોસેસ મિકેનિકલ અને ઓટો મોડ છે અને એમાં માણસ સુખ દુઃખ માને છે શું માને છે સુખ દુઃખ એ વસ્તુ જ નથી માત્ર ભોગવટો છે કોઈ કે સુખી માણસો એટલા માટે સુખી છે કે બંગલા હોટલ ગાડી નોકર ચાકર ખાવું પીવું બધું સરસ છે સુખી છે ના એ લોકો જ વધારે હેન્ડીકેપ છે શું છે
સમજાય છે? નાનો માણસ બધે એડજસ્ટ થઈ શકે, પણ એ થઈ શકે એટલે હેન્ડીકેપ છે. શું છે? એટલે જ્ઞાની હોય કીધું, સુખી તો એને કહેવાય કે જે કોઈ પણ સંજોગોમાં જેને કમ્પેરિઝન અને કોમ્પિટિશન નથી, જેને ફરિયાદ નથી કોઈ પણ અવસ્થામાં, એ સુખી છે. પછી એની પાસે શું છે ઇમ્પોર્ટન્ટ? કોઈ ફરિયાદ જ નથી, જ્યાં જાઓ તો એડજસ્ટ થાય છે, પછી એ સુખી જ છે. સમજાય છે? એટલે ત્યાગ અને ગ્રહણ એ સુખ દુઃખની નિશાની નથી, પણ તમે એડજસ્ટ થઈ શકો છો. તમારા જીવનમાં આવેલા પ્રત્યેક સંજોગોમાં ફરિયાદ નથી, કોઈ હરીફાઈ નથી, કોમ્પિટિશન નથી, સરખામણી નથી, તમે સુખી જ છો કોઈ પણ અવસ્થામાં. પણ ત્યાગ અને ગ્રહણ એ પાછું ધર્મમાં ગયું, સેવામાં ગયું. સમજાય છે? ત્યાગ અને ગ્રહણ સેવામાં ગયું. વૈરાગ્ય હોવો જોઈએ. શું હોવું જોઈએ? ત્યાગ નહીં. ત્યાગ એટલે બધું છોડી દીધું હોય એનું લિસ્ટ મગજમાં હોય. 25 વર્ષ થઈ ગયા ત્યાગ કરે, પણ આપણે તમે કેમ આવા? કશું નથી. અરે શું વાત કરો કે છે? 4 કરોડ નો બંગલો મૂકી નાખ્યો, 2 કરોડ તો સોના દાગીના મૂકી નાખ્યો, છોકરા બૈરા મૂકી નાખ્યો, ફર્નિચર મૂકી નાખ્યો, ધંધો મૂકી નાખ્યો, એની વેલ્યુ ગણો તો 15 કરોડ થાય. વેલ્યુ સાથે મોડા મગજમાં, એને ત્યાગ કહેવાય. 25 વર્ષે ખબર હોય બધું, પછી એ પછી એ કરંટ વેલ્યુ કે શું કે અપગ્રેડ થયેલી વેલ્યુ કે. ત્યારે જ્ઞાનીઓ કે છે અને ત્યાગી કહેવાય, અને ત્યાગે શું આજે ત્યાગથી સંસાર છે. શું છે? ત્યાગથી મોક્ષ નથી, વૈરાગ્યથી સંસાર છે. જેની પાસે બધું જ છે, સાધન સંપત્તિ નોકર ચાકર લક્ષ્મી બધું જ છે, પણ જેની દ્રષ્ટિમાં વેલ્યુ ઝીરો થયેલી છે એ વૈરાગ્ય છે તો મોક્ષ છે. કારણ કે વૈરાગ્યથી રાગ અને દ્વેષ થતા, કારણ કે વેલ્યુ શું છે? એટલે આવે તો રાગ નહીં, જાય તો દ્વેષ નહીં. રાગ દ્વેષ ખલાસ થઈ ગયા એ વૈરાગ્ય. સમજાય છે મારી વાત? ત્યાગથી સંસાર અને વૈરાગ્યથી કેવી ભાષા છે કુદરતની? સમજાય છે કે નહીં? આમાં કોઈ ધર્મ સંપ્રદાય વચ્ચે આવે છે? કોઈ ગુરુ ભગવાન વચ્ચે આવે છે? કોઈ ક્રિયાકાંડ વચ્ચે આવે છે? કોઈ જગ્યાએ આવે છે? આ દુનિયાના સનાતન સત્યને સમજવામાં કોઈ જગ્યાએ ફોર્મેટની જરૂર છે? છે જરૂર. અમે કીધું દુનિયાના તમામ ધર્મો ખાલી ફોર્મેટ છે. શું છે? નથિંગ ફેટ ઇન ઓલ રિલિજન ઓફ ધ વર્લ્ડ, માત્ર ફોર્મેટ છે. એક જ પ્રકારનું ફોર્મેટ બધા ધર્મોમાં છે. એક ભગવાનનું ટાઇટલ હોય બધા ધર્મોમાં, એક ગુરુનું ટાઇટલ હોય બધા ધર્મોમાં, એક મંદિરનું ટાઇટલ હોય, એક મંત્રનું ટાઇટલ હોય, પછી શાસ્ત્રનું ટાઇટલ હોય, પછી વર્તમાન ડિસાઇપલ્સ અને ફોલોઅર્સ હોય, પછી રિચ્યુઅલ્સ હોય અને સંસ્થા હોય, અને શું કહેવાય? ફોર્મેટ. અને આધ્યાત્મનો માર્ગ બિયોન્ડ ફોર્મેટ છે, જેમાં ફોર્મેટની વાત આવે નહીં. ફોર્મેટ એટલે તમારે ફોલો કરવાનું. શું કરવાનું? તમે કોઈ પણ ફોર્મેટ સ્વીકાર્યું એટલે તરત પેલો કહે છે, ભાઈ તમે આ મંદિરમાં જસપુરા જાઓ છો, એટલે ફોર્મેટનો ભાગ છે. ભાઈ તમે આ ગુરુને માનો છો, આ મંત્ર બોલો છો કે નહીં, ભાઈ આ શાસ્ત્ર વાંચો છો કે નહીં, અત્યારના જે ગુરુ છે એને માનો છો કે નહીં, આ રિચ્યુઅલ્સ ને ફોલો કરો છો કે નહીં, સંસ્થાને માનો છો કે નહીં, આ શું થઈ ગયું? યુ હેવ ટુ ફોલો ઇટ મીન્સ ફોર્મેટ. યસ ઓર નો? યસ. હવે એમાંથી સાયન્સ મળે? ફોર્મેટ એટલે જ વ્યૂ પોઈન્ટ. શું કહેવાય? અને સાયન્સ એટલે યુનિવર્સલ ટ્રુથ બિયોન્ડ વ્યૂ પોઈન્ટ, બિયોન્ડ ફોર્મેટ. અમારી ડેફિનેશન સમજાય તમને? બધા એટલે હું વાત કરું છું યુનિવર્સલ ટ્રુથ સાયન્સની, જેમાં ફોર્મેટની વાત આવે. એટલે આ સાચું આ ખોટું એ મારો વિષય નથી. મારી જે વાતો છે એ યુનિવર્સલ ટ્રુથ કોને કહેવાય અને વ્યવહાર સત્ય કોને કહેવાય, આટલી જ ખાલી મારી સરખામણી છે. કે બાકી બધું વ્યવહાર સત્ય છે, યુનિવર્સલ ટ્રુથ આ છે. એ તમને સમજાય એટલા માટે નથી આપું છું. સમજાય છે? આપણો એ સબ્જેક્ટ આપણો રામકૃષ્ણ મહાવીર સબ્જેક્ટ નથી, આપણો સબ્જેક્ટ છે
હું જ પરમાત્મા છું. કોણ છું? હું જ પરમાત્મા છું. ને રામકૃષ્ણ મહાવીરનો ધર્મ એ અનુકૂળ ધર્મ છે. આ રામને માને, આ કૃષ્ણને માને, આ મહાવીરને માને, શિવને માને, સ્વામીને માને, સ્વામિનારાયણને માને, એ લઈને આવ્યો છે. જન્મજાત જે કુળમાં જન્મ્યો એનો ધર્મ પડી ગયો ને પતી ગયો. પણ હું કઈ મરવાનો છું? હું ભણવાનો છું. માત્ર એનો ધર્મ ને મારો ધર્મ બંને એક હોય શકે? આનો કુળ ધર્મ મારો મૂળ ધર્મ. કુળ ધર્મ એ મન વચનકારનો ધર્મ, મૂળ ધર્મ એ દ્રષ્ટિનો ધર્મ. પછી શું વાંધો છે? વાંધો છે કે આમાં કઈ ત્યાગ કરવાની જરૂર છે કે આ કુળ ધર્મ છોડી દો? નહીં, એ પ્રકૃતિનો ધર્મ છે. અને પ્રકૃતિ હું નથી, હું પરમાત્મા છું. તો મારો ધર્મ પરમાત્માનો ધર્મ છે. ને દ્રષ્ટિમાં છે કે હું પરમાત્મા છું જ, હું ચેતન છું, હું અનંત શક્તિ વાળો છું. તો પછી મારા સિવાયની આ મનોવચન કાળ ને આ દુનિયા શું છે જે પાંચ ઇન્દ્રિય થી અનુભવું છું? તો કે બધું કુદરતી રચના છે, એમાં હું નથી અને મારું નથી. હું નથી અને પછી શું વાંધો છે? એ ભલે ને છે, પણ જે છે એમાં હું નથી અને મારું નથી, તો પછી કઈ વાંધો છે? આમાં કઈ ત્યાગ કરવાનું આવ્યું છે? કુદરતી રચના એમાં ત્યાગ કરવું કે મેળવવાનો પ્રશ્ન ક્યાં આવે છે? છે જ કુદરતી રચના. એમાં શું મેળવવાનું આપણે અને શું ગુમાવવાનું? કુદરતી રચના છે, કુદરત પાસે હતું ને કુદરત પાસે જ રહેવાનું. યસ કે નો? આ પંચમહાભૂત પણ કોની પાસે રહેવાના? આપણે જે વસાયેલા સત્તા સંપત્તિ સંબંધો પણ કોની પાસે રહેવાની? કુદરત પાસે. તમે યુઝર છો, ઓનર નથી. આ સમજવાનું છે સાહેબ. આમાં કઈ અઘરું લાગે છે? આમાં કઈ ધર્મ બદલવાનો આવ્યો? ગુરુ બદલવાના આવ્યા? ભગવાન બદલવાના આવ્યા? કોઈ ક્રિયા બદલવાની આવી? કોઈ શાસ્ત્ર બદલવાનું આવ્યું? કોઈ સંસ્થા બદલવાની આવી? છે કોઈ જગ્યાએ? આ બધું વચ્ચે આવે છે. ફોર્મેટ ની એક કે વાત તો વચ્ચે આવે છે કોઈ જગ્યાએ. કેવું સાયન્સ? ક્લિયર છે કે નહીં? ક્લિયર છે કે નહીં? કે ગોળ ગોળ લાગે છે? આ ના સમજવાથી ફસાયા છે. સમજાય છે? આ જગતમાં જે જે લોકોએ જે તે સમયે આ જગતના લોકોને સાચું જ્ઞાન આપ્યું એને આ જગતના લોકોએ જીવતા રાખ્યા નથી, એનું પહેલું એક્ઝામ્પલ છે સોક્રેટિસ, ક્રાઇસ્ટ. સમજાય છે? કેટલાય મહાન પુરુષોને ખલાસ કરી નાખી, કારણ કે એને જેમ છે તેમ કર્યું. સમજાય છે મારી વાત? જગતને જોઈતું જ નથી સાચી વાત, બધી ખોટી જ જોઈએ છે. અંધારું પસંદ છે તો જ ખોટા કામ કરી શકે. જેવું અજવાળું થયું તો કોણ ખુલી જાય? એટલે પાછું ટાંકું નાખી દો, ખબર જ ના પડે. સી આ માનસિકતા. શું કીધું? માનસિકતા. હવે એ માનસિકતાના માહોલની અંદર આપણે જીવી રહ્યા છીએ, માટે બહાર નીકળવું આપણા માટે વ્યક્તિગત પોસિબલ છે, સામૂહિક નથી. સમજાય છે મારી વાત? સામૂહિક પોસિબલ નથી, વ્યક્તિગત છે. આપણે સમાજને ના ભગી શકીએ, આપણી પોતાની દ્રષ્ટિને એટલું જ પોસિબલ છે. આ કામ સમાજ જે ચાલી રહ્યો છે એ ખોટો નથી, કારણ કે એ લોકોના કર્મના હિસાબો જ એવા છે, ભોગવટો પણ એવો લઈને આવ્યા છે, છૂટકો જ નથી. ત્યાં સુધી એને સાચો જ્ઞાની ભેગો થવાનો જ નથી, એ લોકોની રિક્વાયરમેન્ટ જ નથી. શું નથી? રિક્વાયરમેન્ટ ના હોય તો સપ્લાય કેમનું થાય? કુદરત તમારી ડિમાન્ડ હોય તો સપ્લાય કરે, તમારી ડિમાન્ડ જ નથી. સમજાય છે? આજે જે લોકોની રિક્વાયરમેન્ટ હતી કેટલા ભેગા થાય? ખ્યાલ આવ્યો કે નહીં? એટલે આ લોકોની રિક્વાયરમેન્ટ નથી તો સપ્લાય કેમ થાય? સમજાય છે? એટલે કુદરત કહે છે જે કરે છે તે બરાબર છે. આપણે એવા અંધારાના એન્વાયરમેન્ટમાંથી છૂટવું છે એ મારો વ્યક્તિગત વિષય છે, એ સમાજનો કે માસો પીપલનો એમ જ ચાલુ. રામકૃષ્ણ મહાવીરે ક્યારે દુનિયાને બદલવા પ્રયત્ન કર્યો નથી. એટલે રામની ધર્મપત્ની હજુ અહીંયા છે અને મહાવીરની ધર્મપત્ની હજુ અહીંયા છે, કારણ કે વ્યક્તિગત વિષય હતો, એ ફેમિલી પ્રોબ્લેમ નહોતો, મોક્ષે જવું.
કેવો હતો? ઇટ્સ એન ઇન્ડિવિડ્યુઅલ ક્વેશ્ચન, ઇટ ઇઝ નોટ અ સોશિયલ એન્ડ ફેમિલી પ્રોબ્લેમ. સમજાય છે? આ સંસારમાંથી મુક્ત એ દરેકનો ઇન્ડિવિડ્યુઅલ રાઈટ છે. ફેમિલી રાઈટ નથી, એ સોશિયલ નથી, એ રિલિજિયન નથી, એ ઇન્ડિવિડ્યુઅલ છે. મારે જાગવું પડશે ને મારા માટે, બીજા માટે નહીં. બીજાને જાગવું ના જાગવું એનો વિષય છે. સતત જાગતા રહેવું પડશે. મહાન પુરુષોની વિશેષતા એ હોય છે કે પોતે જીવતા તો લોકોને ઉપકારી થાય છે, પણ મર્યા પછી વધારે ઉપકારી થાય છે. કારણ કે હવે વ્યક્તિ વિશેષ વિરોધ ખલાસ થઈ ગયો, હવે તેની વિજ્ઞાનની જ વાત હશે. હવે કોનો વિરોધ કરશો? હવે કોનો કરશો? વ્યક્તિ જો તો વિરોધ, વિજ્ઞાનનો તો વિરોધ થાય નહીં. એમની વાતો વિરોધ કેવી કરી શકો? ફિઝિકલ તો છે નહીં. એટલે કુદરત પણ એની સાથે છે, જીવતા અને મર્યા પછી. સમજાય છે? કારણ કે એની વાતમાં પાવર શું છે? એ નિષ્પક્ષપાતી વાત કરે છે, સ્વાર્થ બિનસ્વાર્થી વાત કરે છે, સ્વાર્થી વાત કરતા નથી. ખ્યાલ આવ્યો? કોઈ ધર્મ સંપ્રદાયની કટ્ટરતા નથી ઉભી કરતા. આખા સમાજને અપગ્રેડ કરવાનો જેનો ભાવ છે, ભ્રાંતિથી બહાર નીકળવાનો નીકાળવાનો જેનો ભાવ છે, એવા માણસને જીવતા અને મળ્યા પછી કરોડો માણસ એની વાતો ધ્યાન દઈને રસપૂર્વક સાંભળે છે અને એના નામે અનેક કિતાબો છપાવે છે. કારણ કે સમાજમાં રિવોલ્યુશન લાવવા માટેની વાત છે. તેની છે માં કોઈ વ્યક્તિ કે ધર્મ વિશેષની વાતો. એટલે હું એને આધ્યાત્મ વિજ્ઞાન કહું છું, સ્પિરિચ્યુઅલ સાઇડ બિયોન્ડ ફોર્મેટ. અને એક દિવસ આ જગતની અંદર રહેલા થિંકર પીપલો, વિચારકો, આ જ વિજ્ઞાનને એ પોતે આત્મસાત કરી અને લોકોને શેર કરશે. કારણ કે આ વિજ્ઞાનનો કોઈ માલિક કે ક્રિએટર જે અનુભવે એનું છે. ક્રિએટર નથી કોઈ, ઓનર એ નથી. યુનિવર્સલ ટ્રુથ, સનાતન સત્ય, એનો કોઈ ક્રિએટર હોય? એનો કોઈ માલિક હોય? જે લોકો સમજશે, જે લોકો એપ્લાય કરશે, જે લોકોને અનુભવ થશે, એ લોકો એ લોકોની ભાષામાં શેર કરે, ધેટ્સ ઈટ. આમાં માલિકે નો પ્રશ્ન આવતો. વિજ્ઞાનનો પાવર છે એ તો કામ કરશે જ. કોઈ પણ વ્યક્તિ બીજી વ્યક્તિને કહેશે, જે ફોલો ધ સાયન્સ, સાયન્સ વિલ ગીવ હિમ ધ રિઝલ્ટ. મેં તમે કયો ધર્મ છે, કયા સંપ્રદાય, કયા ગુરુ, કયા ભગવાન, કઈ સંસ્થા, એ સબ્જેક્ટ જ નથી. તમે સાયન્સ સમજ્યા, સાયન્સને વિઝનથી ફોલો કર્યું, તમને અનુભવ થશે. એ સાયન્સનો અનુભવ છે, વ્યક્તિનો નથી. પછી તમે ભાગ કેવી રીતે પાડી શકશો? પાડી શકશો? શું પ્રશ્ન પૂછવો છે? એને પૂછવા હોય પૂછો. એ તમે ગઈકાલે સાંજે કહેલું ત્યાં ભાવ કરવાના, ભાવ અને પુણ્ય બે કનેક્ટિવ છે આમ કહેલું ત્યાં સાંજે. સમજવું છે કેવળ ભાવ મહાત્મા બધા કરીએ, કેવળ જ્ઞાન ના મોક્ષ ના એ ભાવ કરીએ, પુણ્ય એ પ્રમાણે ઓછું પડતું હોય તો પરિણામ નહીં આવે. સંસારને લાયક સહાયક માં ક્વોન્ટિટી જોઈએ, પુણ્ય જોઈએ. મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક માં ક્વોલિટી જોઈએ, પુણ્યની પણ શું જોઈએ? ક્વોલિટી, ક્વોન્ટિટી. એ તમારું જે તમારો જે ભાવ છે એ ઉત્કૃષ્ટ પ્રકારનો છે તો રિઝલ્ટ આવે. અહીંયા આગળ પુણ્યની ક્વોન્ટિટી છે તો સંસારને લાયક અને સહાયકમાં રિઝલ્ટ આવે, નહીં તો નહીં આવે. સમજાય છે? હા. હવે પ્રશ્ન એ થાય કે પુણ્ય બંધાય કઈ રીતે?
જ્યારે સંસાર હેતુથી તમે સહાયક થાવ છો, કયા હેતુથી? સંસાર તો તમને સંસારમાં નાયક અને સહાયક પુણ્ય બંધાય છે. જ્યારે તમારો હેલ્પ કરવાનો આશય સંસારી નથી, કારણ આ માણસ અજ્ઞાનમાંથી મુક્ત થઈ અને સાચું સુખ પ્રાપ્ત કરે એ તમારો સબ્જેક્ટ છે. ભલે એને હેલ્પ કરો છો, મુખિયાને ખાવા આપો છો, માદી વાળાને દવા આપો છો, ગરીબ માણસને અનાજ આપો છો, કપડાં આપો છો, પણ તમારો આશીર્વાદ સુધી હે ભગવાન, આ બચારો તમામ પ્રકારની મુશ્કેલીઓ જેનાથી ઊભી થઈ છેલ્લે અજ્ઞાનથી મુક્ત થઈને મોક્ષે જાય, આવો મારો ભાવ છે. આ બંધનોમાંથી મુક્ત થાય, અજ્ઞાનમાંથી મુક્ત થાય અને છેલ્લે સનાતન સુખ પ્રાપ્ત કરે, શાશ્વત સુખ પ્રાપ્ત કરે, આવા મારો ભાવ છે. એ ભાવ સાથે રહેલી ક્રિયા એ તમને ક્વોલિટી કહેવાય. અને સંસારમાં લોકોને હેલ્પ કરો એટલે ભાવ કરો છો, તમે મને બંગલા મળે, મોટર મળે, ગાડી મળે, સગવડ મળે, સુવિધા મળે, નામના મળે, કીર્તિ મળે, પ્રતિષ્ઠા મળે, તો એમાં ક્વોન્ટિટી જોઈએ, બંનેમાં પુણ્ય તો જોઈએ, આમાં ક્વોલિટી ને આમાં ઉત્કૃષ્ટ પ્રકારના ભાવ હોય તો જ્ઞાની મળે, અને ભૌતિક પુણ્ય હોય તો લૌકિક લૌકિક જ્ઞાની મળે. ધાર્મિક કહો, લૌકિક કહો, અથવા તો રિલેટિવ સત્યની વાત કરીએ, સમજાય છે? એ ક્વોન્ટિટી વાળું પુણ્ય, અહીંયા ક્વોલિટી વાળું પુણ્ય. એટલે કવિરાજે પદમાં લખ્યું, મહાપુણ્યથી મૂલે છે ઊંચું કુળ હિંદ અને જ્ઞાન. મહાપુણ્ય ને એ મતલબ ક્વોલિટી, મહા એટલે ક્યારે, ઇટ્સ ક્વોલિટી, ઇટ્સ નોટ સાઇઝ, ઇટ ઇઝ અ મેટર ઓફ ક્વોલિટી, નોટ ક્વોન્ટિટી. નહીતર મહા શબ્દ ના વાપરે, ખ્યાલ આવ્યો ને? બહુ પુણ્ય જીવી એમ. ઉત્કૃષ્ટ પ્રકારના ભાવ એટલે તો કહ્યું છે, મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો પ્રાપ્ત થાવ, પ્રાપ્ત થાવ, પ્રાપ્ત થાવ. મન વચન કાયથી કઈ પણ ભૂલ થઈ જાય, આવી પ્રકૃતિ મારી ન હોવી શકે, કારણ કે આ પ્રકૃતિ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક નથી. સુખ દુઃખ માટે લાયક અને સહાયક નું સબ્જેક્ટ, સબ્જેક્ટ ટુ મોક્ષ, એને ક્વોલિટી કહેવાય. પેલી ક્વોન્ટિટી કહેવાય, ભાઈ આ નથી ગમતું, આ મને ગમે છે, આ વસ્તુ જોઈએ છે, નથી જોઈતી, એ બધું સમજ જાય ક્વોન્ટિટી. અને મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સમજ જાય ક્વોલિટી. આ બધી વસ્તુ એના એક્ઝેક્ટ ફોર્મમાં સમજતું તારે ખબર, અત્યારે હજુ ગોળ કોણ ખબર પડે છે. અને પુણ્ય હશે અને ભાવ હશે તો તમારો ચેક પાસ, પણ ચેક તમારા નામનું હશે, સિગ્નેચર તમારી હશે, ખાતું તમારું હશે, પણ બેલેન્સ નહીં હોય તો પાછું આવશે. એ ચેક તમારો છે, સિગ્નેચર તમારી છે, એકાઉન્ટ તમારું છે, એટલું પૂરતું નથી, બેલેન્સ પણ હોવું જોઈએ, સમજાય છે? કોઈ કામ બાકી નથી, કોઈ પણ હતું એટલે દરેક એમાં સમજી ગયા. હવે એ વસ્તુ અર્થ્યા, એમાં ઘણો સુધારો કરી થઈ ગયું બધું. હજી એક આદત છે વીણી પીવાની અને એ મારે છોડવી છે, હજી તો એ છોડી જાય. આપણે રસ કેળવી નાખ, રસ ના કેળવી, કરીએ છીએ રૂપિયા ખરાબ છે, સારી નથી, ખાવા પીવાની દરેક ભૂલો થઈ છે અને બધાના અતિક્રમણ કરી છે. આ પ્રમાણે એટલા અમે જ્ઞાન લીધેલું એમ નવો વર્ષ થયા, તો એમાં પ્રતિક્રમણને આ બધું કરતા કરતા એમાં તમારી પણ મેં સાંભળ્યા ફોનમાં, અને પછી આજે મળવા આવવાની તો કેદુની મારી ભાવના હતી, પણ જ્યાં વખતે તમે આવ્યા ત્યારે હું બેસ
મળી શકાય 19 અને આજે દાદર હતું તો દાદર એટલી કિંમતમાં ગાંધીજી બીજા પહોંચી ન શકાય એ અહીંયા બે દિવસ આનંદ સમાધાન થાય છે ને હા એમ સમાધાન થાય પણ જે કરેલા કર્મો હોય એનો નિકાલ કરવા માટે કઈ કરેલા કર્મોનો નિકાલ કુદરત કરી રહી છે આપણે એમાં સંભાવ રાખવાનું છે બીજું કશું કરેલામાં કરવાનું નથી કરવા ગયા એ જ ઉપાધિ છે કરવાનું નથી કરેલા કર્મો કુદરત એને પૂરા કરશે સંજોગો એ જ આપશે વર્તન વિચારો ને વાણી પણ એ જ આપશે અને એને કોરિલેટેડ સંજોગો પણ એ જ આપશે પ્રશ્ન નિકાલ નથી કરવાનો પ્રશ્ન સંભાવ રાખવાનો છે આપણે સંભાવ્ય નિકાલને એક શબ્દ કરી નાખ્યો એને બે ભાગ કરી નાખ્યો એક નિકાલ અને બીજો સંભાવ સંભાવ એ પુરુષાર્થ નિકાલ એ કુદરતી રચના સમજી ગયા પઝલ ઉભું ના કરો મારે નિકાલ કરવાનો છે તો પઝલ છે રામે લાખો લોકોની હિંસા કરી તો મોક્ષે ગયા કારણ કે એમને પઝલ નતું સંભાવ હતો અને તમે કોઈને ના મારો તો એ પાપ બંધાય કેમ મારો અનુભવ છે તો ક્રિયાનું ઇમ્પોર્ટન્ટ નથી ભાવનું ઇમ્પોર્ટન્ટ છે અને ભાવમાં અજ્ઞાન છે તો રાગ દ્વેષ થવાના જ તો સંભાવ નહીં રહે અને જો ક્રિયા અને જો ભાવમાં અજ્ઞાન નથી તો રાગ દ્વેષ નહીં થાય પછી ક્રિયા શું છે એના માટે તમે જવાબદાર જ નથી પછી ક્યાં પ્રશ્ન છે મેં પહેલા જ કીધેલું મન વચન કાયની ક્રિયામાં ઊંડા ઉતરો એ જ પઝલ છે હું પહેલી વખત કીધું પહેલા કીધું મેં આજે અને અનેક વખત કહું છું મન વચન કાયાની અવસ્થા જે કુદરતી રચના છે એમાં ઊંડા ઉતર્યા પઝલ શરૂ થઈ ગયું ને એનું કોઈ કાયમી સોલ્યુશન નથી ટેમ્પરરી હોઈ શકે કાયમી નથી કાયમી એક જ સોલ્યુશન છે આ આખું પેકેજને કુદરતી રચના સમજ સમજ કરો ધેટ ઇઝ ધ ઓનલી સોલ્યુશન બીજું કોઈ સોલ્યુશન નથી તમે શબ્દથી ક્રિયાથી પુરુષાર્થથી કરવા જશો ફેલ થશો કારણ કે કુદરતે તમને એનું સોલ્યુશન કરવાની ફ્રીડમ આપી નથી આપી નથી તો પછી આ રમકડાનું સંચાલન જ કુદરત કરે છે માં તમે શું કરશો આ મન વચન કાયા રૂપી રમકડું એની અવસ્થા એનું આખું સંચાલન જ કુદરતી રચના છે માં તમે શું કરશો આપણે કઈ પણ સંચાલન કરવા શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ કુદરતે નથી આપી તો તમે બીજું કરશો શું ક્રિયા રૂપ શું કરશો છે જ નહીં માટે કીધું આપણું આખું સાયન્સ દ્રષ્ટિ ઉપર છે મન વચન કાયા તેની પ્રકૃતિ તેની તેની ક્રિયાઓ અને તેના ભોગવટા સાથે કોઈ કન્સર્ન એ આખું પેકેજ એટલે એક જ શબ્દ કુદરતી રચના આય અને આ પાંચ ઇન્દ્રિયો દેખાતી આખી દુનિયા એ બધું સેવા જાય કુદરતી રચના પછી હું ને તું ની વાત જ નહીં કરવાની એલા કે સામે વાળા આવું કહે તમે કહો આ સામે વાળો છે ને આ ક્યાં આપણે છે આ સામે વાળો આ સામે વાળો સામે વાળો આ આપણે છે જ નહીં આ સામે વાળો છે પણ તમને પેલો સામે વાળો દેખાતા નથી દેખાતો આ કુદરતી રચના છે પેલો કુદરતી રચના છે તમે બે માંથી કે માં ક્યાં છો તમારા માટે બે સામે વાળા છે પણ એ જૂતા વળવું જોઈએ એટલે આપણી જે ભાષા અને ભાષા પાછળ રહેલું જે વિઝન છે ને દ્રષ્ટિ એમાં કરેક્શન કરવાનું છે આ મન વચન કાયામાં હાથ નાખવાનો જ નથી આ એમાંથી તો આટલા અવતારો બગાડ્યા રામકૃષ્ણ મહાવીર કહે છે અમે આત્મામાં રહ્યા એટલે મોક્ષે ગયા પણ આ ભગવાનને કહી ભગવાન અમે તમને ભજીએ છીએ તો અમને મોક્ષ કેમ નથી તો કે તમે અમારા શરીરને ભજ્યા એટલે મોક્ષ ના થાય અમે આત્માને ભજ્યા એટલે મોક્ષ ને તમે શરીરને ભજો એટલે અહીંયા રહ્યો ના સમજાય સમજાયું કે નહીં તમને તમે મન વચન તમે રામકૃષ્ણ માયુર ને ભજો છો એટલે અહીંયા છો રામકૃષ્ણ માયુર કે અમે આત્માને ભજ્યા એટલે મોક્ષે ગયા કઈ નામ સ્મરણ કરવાનું કે કશું જો પાછું કરવાનું બોલે પાછું કરવા માટે આ સમજવા માટે કશું કરવાનું ના પાડું છું તો પાછું કરવાનું આવે છે આપણો પ્રશ્ન આખો દ્રષ્ટિ ઉપરનો છે મન વચન કાયા એ આપણો વિષય કરવું કે ના કરવું એ છે નહીં કોઈ પણ પ્રકારનું મનથી શું વિચારવું વાણીથી શું બોલવું
ક્રિયા થી શું કરવું એ આપણો વિષય નથી. આપણો વિષય છે દ્રષ્ટિ જગત પ્રત્યે, જગત ના સંજોગો પ્રત્યે કેવી હોવી જોઈએ. એ દ્રષ્ટિ ઉપર જ છે, મન વચન કાયની ક્રિયા ઉપર આપણું અભિજ્ઞાન નથી. અને મન વચન કાયની ઇમ્પોર્ટન્ટ રામકૃષ્ણ મહાવીરે પણ આપેલું નહીં, ત્યારે મોક્ષ જઈ શકાય. મન વચન કાયામાં ઊંડા ઉતર્યા એટલે રિલેટિવ સત્યની વેલ્યુ, શેની વેલ્યુ? અને રિલેટિવ સત્યથી સનાતન સત્ય પ્રાપ્ત ના થાય. રિલેટિવ સત્યથી રિલેટિવ સત્ય પ્રાપ્ત થાય, પછી એ ગુણ હોય કે બેડ હોય, પણ એની સ્લાઇસ માંથી રિલેટિવ સત્ય જ નીકળે. ગમે એટલા પીસીસ કરો છો, સનાતન સત્ય નીકળે નહીં. સંભવ રાખો આપણો પુરુષાર્થ તો નિકાલ કોણ કરાવશે? આપણે કુદરત રોલ જ કુદરત તો જન્મ થી મોત સુધી એ તો સંજોગ આપે છે. શરીરે આપે છે, વાણી આપે છે, વિચારો આપે છે, વર્તન આપે છે, અને બહારના બધા સંજોગો એ જ ભેગા કરે છે. આપણે નિકાલ કરવાનો નથી, આપણે તો ઇન્સ્ટ્રુમેન્ટ તરીકે આ નિકાલ કરી રહ્યું છે. એમાં અંદરનો જે ડિસ્ચાર્જ પ્રતિજ્ઞાત્મા છે એ ભોગવી રહ્યો છે, કારણ કે ચાર્જ એને કર્યું હતું. હવે ચાર્જ પ્રતિજ્ઞાત્મા આજનો છે, એને ખાલી છૂટા રહેવાનું છે, ભોગવવાનું નથી અને કરવાનું. આ બે સબ્જેક્ટ એના નથી. કરવાનું કામ આનું છે, ભોગવવાનું કામ ડિસ્ચાર્જ પ્રતિજ્ઞાત્માનું છે, ને છૂટા રહેવાનું કામ જીવતા પ્રતિજ્ઞાત્માનું છે. તેની વસ્તુ કેવી છે? ભોગવા વાળો છે તે કુદરતી રચના છે, ભોગવે છે એ નિશ્ચાર પિતૃ આત્મા છે, ને છૂટારો છો તે તમે પોતે આજના પુરુષાર્થ વાળો ભાગ છે. ને આત્મા આ ત્રણેય થી પાછો કેવો છે? જુદો છે. ચાર ભાગ છે, આ તો ડિસ્ચાર્જ જ કહેવાય. હા, પણ વાણી વર્તન અને અંદર નો પ્રતિષ્ઠિત આત્મા એ બંને એક જ કહેવાય, બંને ડિસ્ચાર્જ જ કહેવાય. બાહ્યકરણ અને અભ્યંત અંતરકરણ એ બંને એક ભાગ ની ડિસ્ચાર્જ કહેવાય. પેલો ચાર્જ ભાગ અને પેલો શુદ્ધ આત્મા, મૂળ ત્રણ ભાગ છે. પેલામાં બે સેમી ભાગ છે, ઇન અને આઉટ. આઉટ છે તે કુદરતી રચના, ઇન છે તે પોતાનું ચાર્જનું ડિસ્ચાર્જ. ગયા અવતારનું ચાર્જ, ગયા અવતાર ભાવ કર્યો કે આઈસ્ક્રીમ ખાવામાં સુખ છે, આવો મને ભાવ થયો, એટલે આ અવતારમાં એ ચાર્જ વાળો જીવતો અહંકાર અહીંયા ડિસ્ચાર્જ રૂપે જ્યારે આ પ્રકૃતિ આઈસ્ક્રીમ ખાશે ત્યારે સુખ એને લાગશે. કારણ કે બિલી પહેની છે ને, આને નથી લાગતું, આ તો ઇન્સ્ટ્રુમેન્ટ છે અને સુખ દુઃખ હોય નહીં. આના દ્વારા પેલો જે ડિસ્ચાર્જ અહંકાર છે એ સુખ દુઃખ ભોગવે છે. એમાં જીવતો અહંકાર ભળી ગયો એટલે પાછો નવું, અને જીવતો અહંકાર ના ભળે તો માત્ર ડિસ્ચાર્જ છે, ન સંભવ. હા, તો આપણે જ કરવાની હોય ને. આ દેરાસરમાં આ મંદિરમાં પ્રતિષ્ઠા કોણ કરે છે? ખંડિત થાય તો એને ફેંકી દઈ નવી આપણે જ મૂકીએ ના હું. આપણે તો ઓપરેટર છે, ક્રિએટર ઓપરેટર ડિસ્ટ્રોયર બધું આપણે જ છે. આ બહારના ભગવાનના ને અંદરના ભગવાન જે છે એનો કોઈ ક્રિએટર ઓપરેટર ડિસ્ટ્રોયર નથી. અને આ મન વચન કાયનો ક્રિએટર ઓપરેટર ડિસ્ટ્રોયર કુદરત છે. સમજાય છે? મને ઘણા બધા કે સ્વામીજી આ બધા બાળ જીવો છે, આટલું હાયર લેવલનું વિજ્ઞાન ક્યાંથી સમજશે? આવું બધું મને લોકો કહે, સલાહ આપે, મને તો બધે જઈએ એટલે પછી સમજાય છે કે નહીં? અમારો એક જ નિયમ, જ્યારે કોઈ બોલતું હોય ત્યારે સાંભળવાનું, અને અમે બોલતા હોય ત્યારે તમારે સાંભળવાનું, વાત વિવાદ કરવાનો નહીં. ખ્યાલ આવે? તમને બોલતા હોય તો હું સાંભળી લઈશ, હું બોલતું તમારે સાંભળવાનું. શીખવાનું બંને માંથી કોઈએ કમ્પલસરી, પછી ક્યાં વાંધો છે? વાત વિવાદ ક્યારે થાય? હું મારી વાત ઠોકી બિહાડતા હો, તમે તમારી વાત ઠોકી બિહાડતા હો તો જ તકલીફ થાય. બાકી દરેક વ્યક્તિને પોતાની વાત કરવાનો અધિકાર જ છે, જે લેવલથી માનતા હોય બધાને રાઈટ છે. અને આને જ ઓપન કહેવાય. શું કહેવાય? એટલે મેઇન વસ્તુ છે, આપણે આપણા જીવનની અંદર જો આગળ વધવું હોય, ધીમે ધીમે આપણું જે વિઝન, જે પુરુષાર્થ વાળું લાઈફ છે એને સનાતન સત્યના બેઝ ઉપર લઈ જવું પડશે. અને બિયોન્ડ ફોર્મેટ, બિયોન્ડ રિલેટિવ, આ લઈ જઈશું આપણા વિઝનને, તો જ આપણું વિઝન ધીમે ધીમે સ્ટ્રોંગ અને સ્ટેબલ થશે. એમાં ભીખ અને ભય ખલાસ થઈ જશે. બોલો.
શેની જાગૃતિ સુધાર્થમાં સુધાર્થ નું એટલે તું રે મને અમુક ટાઈમે બિલકુલ ન હોય હું તો શું એ થાય એવું કારણ કે અનાધિકાળ નો અભ્યાસ નથી ને આ અવતાર નો શરૂ થયો જે અનાધિકાળ નો અભ્યાસ હોય મહેનત ના કરી પડે સહજ થઈ ગયો દાદા દે લગ્ન કરીએ પછી આ મારા હસબન્ડ છે ને આ વાઈફ છે ભૂલવું ના પડે કારણ કે અનાધિકાળ નો અભ્યાસ હું શુદ્ધાત્મા છું અનાધિકાળ નો અભ્યાસ નથી એટલે લય કરો જતો રહે લય કરો જતો વારંવાર સેટ કરવો પડે ને જો સહજ થઈ જાય તો પછી પુરુષાર્થ ની જરૂરત ક્યાં છે પુરુષાર્થ કરવો પડે છે માટે હજુ આપણે કાચા છીએ જો પાકા થઈ ગયા તો પુરુષાર્થ ની જરૂરત નથી સમજાયું કે નહીં એટલે વાંધો નહીં પાછું ચૂકી જાય પાછું સેટ કરવાનું પાછું ચૂકી જાય પાછું સેટ કરવાનું એમ કરતા કરતા આગળ જવું એમાં કે આપણે કાચા છીએ એવું માનવાનું નહીં આપણે બધા પુરુષાર્થ કહીને આગળ વધી રહ્યા છે એટલે જ્યાં જ્યાં ચૂકી જાય છે પાછું નિશ્ચય કરવાનું પાછો ઉપયોગ કરવાનો પાછું ચૂકી જાય પાછું નિશ્ચય પાછો ઉપયોગ હવે કર્યા જ કરવાનું એમ કરતા કરતા આપણે મજબૂત થઈ જાય એવું નહીં માનવાનું કે આપણને પાંચ વર્ષ ના રહ્યું બે વર્ષ ના રહ્યું કે પાંચ કલાક ના રહ્યું તો ગણવાનું નહીં જ્યારે યાદ આવ્યું કે ચૂકી ગયા છે આગળ વધો પાછળ નહીં જોવાનું કારણ કે પાછળ લાઈફ બદલી ગયું શ્વાસ બદલી ગયા હું કામ પાછળ જોવાની જાય અત્યારનું જોવું ને આગળ કેમ બધા આટલું જો આ પાછલું જોઈ જોઈને માણસો અડધા પાગલ થઈ ગયા છે વ્યવહાર જીવનમાં અને બધાએ લોકોને ડરાવવા માટે ભૂતકાળમાં ઊંડા ઉતરવાની વાત કરી કે તમે કાયમ માટે ડિપ્રેશનમાં જ રહો ના હોવું જોઈએ એક દિવસમાં તમે કેટલી ભૂલ કરી શકો એક બે ત્રણ ચાર પાંચ પણ તમે 50 વર્ષમાં કેટલી કરી શકો એ આજે તમારે જોવાની આ ત્રાસ નથી માનસિક બોલતા નથી ત્રાસ નથી માનસિક એક જ દિવસમાં 50 વર્ષની ભૂલ જોવી અને ત્રાસ ના કહેવાય 50 વર્ષમાં કહેલી ભૂલ તમે આજે જુઓ છો એ માનસિક ત્રાસ ના કહેવાય ધીસ ઇઝ યોર કેપેસિટી આ કેપેસિટી છે તમે વિચારો આ તમારી કેપેસિટી છે પછી કેટલું પ્રેશર આવે મેં સમજાય મારી વાત તમને આજે તમે આજે કોઈ તમારાથી માનો કે ગ્લાસ ફૂટી ગયો અને તમારા ફાધરે તમને ખગડાયા ધ્યાન રાખવું જોઈએ ને સમજાય છે કે નહીં તમે માની પણ લીધું કે મારી ભૂલ થઈ ગઈ ભલે કરી નથી પણ થઈ ગઈ અને ફાધરે કીધું છે એટલે તમે એક્સેપ્ટ કરી લીધું બરાબર છે કોઈ પઝલ નથી હવે આ જ ભૂલ માટે તમને ફાધર 10 વખત કે તમને શું થાય ગમે ગમે કેમ ના ગમે એટલા માટે જ કહું છું ને તમારે વર્તમાનમાં રહેવું છે કે ભૂતકાળમાં રહેવું છે તો ભૂતકાળનું યાદ થી વર્તમાનમાં રહેવાય હવે નહીં થાય પણ ભૂતકાળ યાદ કરવાનો ને તો પછી જેમાં મરી ગયા એ પાછું જીવતું કરવાનું કારણ કે આપણે જીવતા છીએ એટલે સામાયિક કરો ને કે આ દેહ અને આત્મા બે જુદા છે એની કરો ને અને હું એ ઉપયોગ ચૂકી જઉં છું કે આ દેહ છે તે ભૂલી જઉં છું આ દેહ ને કુદરતી રચના ચલણ છે ભૂલી જઉં છું એના પ્રતિક્રમણ કરો ને હાજર છે એના ચૂકી ગયો હું શુદ્ધાત્મા એનું પ્રતિક્રમણ કરો હે ભગવાન તમે છો પણ છતાં હું તમને ભૂલી ગયો માટે મને માફી માગું છું સત્ય આપો આ કુદરતી રચનામાં હું કરું છું મન વચન કહ્યા છે તે કરે છે તેઓ કરે છે એમાં ભૂલ થઈ ગઈ તો પાછું પ્રતિક્રમણ કરો હે ભગવાન ખરેખર તો કુદરતી રચના છે પણ મને કરતા હું દેખાયો તે દેખાયો તેઓ દેખાયા એ મારી ભૂલ છે માટે ફેરથી મને કુદરતી રચના જેમ છે તેમ દેખાય એવી શક્તિ આપો તો અમાર વ્યક્તિ ક્યાં આવી ક્રિયા ક્યાં આવી એમ પૂછું છું તો આ જીવતા કરો ને હાજરના ભૂતકાળના શું કામ ભવિષ્યકાળના શું કામ લોડ લો છો તમે બી પ્રેક્ટિકલ મેથડ જે છે એ ખોટી છે પ્રિન્સિપલ ખોટો નથી માફી માંગવાનો પ્રિન્સિપલ ખોટો નથી મેથડ ખોટી છે સમજાય છે કે નહીં લોડ થાય હે એટલે લોડ હા એટલે પછી ડિપ્રેશન
થાય જ ને, લોડ પડે જ ને, ના પડે? કેટલા લોકોને ડિપ્રેશન આવે છે ને, કેટલા લોકોને ભય ઉત્પન્ન થાય છે, ગભરાઈ જાય છે, રાતે ચીસો પાડે, સમજાય છે કે નહીં? કારણ કે પ્રેશર આ આ એટલું હા આ સોફ્ટવેર નું સોફ્ટવેર છે, પણ લોકોને ખબર નથી એટલું સેન્સિટિવ વસ્તુ છે, લોકો જાણતા જ નથી. આ સોફ્ટવેર તો હાર છે, પણ આ સોફ્ટવેર છે ને મિશ્ર ચેતન છે, એને લોડ પડે છે સાહેબ, પછી ફ્રસ્ટ્રેટ થઈ જાય છે. એટલે વાત સમજવી પડશે. થઈ ગયો સમય? મને કહેજો. ઓકે, કઈ જો કોઈને પ્રશ્ન હોય તો પ્લીઝ પૂછો. આ 10 મિનિટ ની વાત છે. અત્યારે આપણે સારા કર્મ કરીએ એનું ફળ ક્યારે મળે? એક્ઝામ્પલ આપો, કોણ સારું કર્મ કરે? કોઈ હેલ્પફુલ ગણીએ, કઈ સારું આપણે કરીએ? એ તમારી પાસે સ્વતંત્રતા છે, તો પછી એને પુરસાદ કહેવાય? તેનું પરિણામ આવે નહીં. જો તમે માનશો કે મેં કોઈની હેલ્પ કરી છે, અજ્ઞાનતા છે, એનું ફળ આવશે પુણ્ય. પણ આપણે અજ્ઞાનતા કાઢવી છે કે અજ્ઞાનતા વધારવી છે? અજ્ઞાનતા કાઢો ને, કોઈને હેલ્પ કરવામાં કશો વાંધો નથી, પણ હું કરું છું કાઢ નાખો. પછી ફળ જે આપવું આપે, ના આપવું ના આપે, એને કામ ભિખારી બનવાની જરૂર? પોતે છે પરમાત્મા, થઈ ગયો ભિખારી, ના સમજો? ભગવાન કહે છે મેં તને ભગવાન બનાવ્યો, અને તું કહે છે મારે વાઈફ જોઈએ, હસબન્ડ જોઈએ, છોકરા જોઈએ, ઘર જોઈએ, એટલે ભિખારી હું કામ બને છે? ભગવાન થઈ ગયા પછી ભગવાન થાય? તું છું જ ભગવાન, ખાલી ભગવાન પણ તારે અનુભવ જ બાકી રહ્યો છે. મને ભગવાન બનાવવાનું નથી, છું એને તારે રિયલાઈઝ કરવાનું છે, પણ થઈ ગયો તો ભિખારી, કારણ કે તારી દ્રષ્ટિ અહીંથી નીચે આવી ગઈ, સનાતન સત્યમાં કે વ્યવહાર સત્યમાં આવી ગઈ, તો ભિખારી થઈ ગયો. માટે દ્રષ્ટિ બદલ ને, દ્રષ્ટિ બદલ. હા, દ્રષ્ટિ આખું વિજ્ઞાન દ્રષ્ટિ બદલવા ઉપર જ છે. મન વચન કાયની ક્રિયા સાથે કોઈ કન્સર્ન નથી, કોઈ નથી અમારે. તમે જે ધર્મ પાળતા હોય, જેને ભગવાન માનતા હોય, જેને ગુરુ માનતા હોય, જે સંસ્થાને ફોલો કરતા હોય, એ ફોર્મે એ અમારો સબ્જેક્ટ નથી. અમારો સબ્જેક્ટ છે બિયોન્ડ ફોર્મે, કે જે યુનિવર્સલ ટ્રુથ છે તેની વાત કરીએ છીએ, સમજાય છે? એટલે અમારા સબ્જેક્ટમાં તમારા ગુરુ કોણ ને ભગવાન કોણ ને ધર્મ કોણ એ અમારો વિષય નથી. ખ્યાલ આવ્યો? એને બધું કુદરતી રચના છે, પાળો તોય અને ના પાળો તોય. ખ્યાલ આવ્યો? ના, પરિણામ છે. બોલો બોલો, બેઠા બેઠા બોલો, વાંધો નહીં, બેઠા બેઠા બોલો, મોટેથી બોલજો. એટલે બીજું કશું નથી, આ બધું આપણું જે મન લોડ કરીને જે નબળું પડી ગયું છે ને, એની આ બધી સાયકોલોજી છે, આડ અસરો છે. શું છે? ભય છે ને, લાગે છે અંદર પરમાત્મા બેઠું છે, બહાર કુદરત છે, પણ જે મન નબળું પડે છે ને લોડ થી પડે છે. આજે બધા જ આ કલયુગના મોટામાં મોટું માણસો, મેજોરિટી માણસો, પર્સન્ટેજ નથી કહેવા માંગતો, કોઈને ખરાબ લાગે, મેજોરિટી માણસો મેન્ટલી વીક થઈ ગયા છે ઇન એની ફિલ્ડ એન્ડ ઇન ઓલ ફિલ્ડ. કારણ કે એપ્રોચ જ રોંગ છે. પછી સંસારી છે કે ત્યાગી છે, પણ બધાની વાત કરું છું, મેન્ટલી એટલો બધો લોડ આપી દે છે અને પછી અપસેટ થઈ જાય છે, મુક્ત રહી શકતા જ નથી. એવું છે, રહી શકતા નથી, કારણ કે એની પાસે એવો એપ્રોચ નથી, એવું વિઝન નથી, એવું અન્ડરસ્ટેન્ડિંગ નથી. અને રિલેટિવ સત્યમાં એટલા ઊંડા ઉતરી ગયા છે, ત્યાગી હોય કે ભોગી હોય, કે એને આ લોડમાંથી પછી બહાર નીકળી શકતા નથી. તમે જ્યારે વ્યક્તિગત કોઈ સાધુ સંત કે સંન્યાસીને મળો, ત્યારે તમને કે સાહેબ તમે શું વાત કરો છો, તમારે ઘરમાં ચાર કે છ ને સંભાળવાનો છે, અમારે આ 400 સંભાળવાનો દમ નીકળી જાય છે. અમારે એકને એકને સમાધાન આપી તો બીજો માફો છે, બીજાને આપી તો ત્રીજો માફો છે, તમારે તો 400 છે, અમારે 400 છે, શું કરવાના? અને બધાની ખોપડીઓ જુદી, બધાના સંજોગો જુદા, બધાનું ડેવલપમેન્ટ જુદું, શું કરવાનું? એ તો અમે જ જાણતા હોઈએ.
કે અમને કેમના કંટ્રોલમાં રાખીએ છીએ, સમજાય છે? એટલે આ બધું લોડેડ વર્ક છે, લોડેડ ખ્યાલ આવે છે, આ એન્જોયમેન્ટ નથી. માટે અમે એવું દર્શન લઈને આવ્યા છો કે આ જન્મ, આ જન્મમાં ફોલોવર્સ બનાવવાના નહીં અને ગુરુ થવાનું નહીં. ના, આ બે રોલ જ ના જોઈએ. ગુરુ થવાનું નહીં ને શિષ્ય બનાવવાના નહીં. તમે મુક્ત રહો, હું મુક્ત રહું, હું સાયન્ટિસ્ટ અને તમને સાયન્ટિસ્ટ બનાવવાનું છું. ફોલોઅર્સ નહીં, તમારે મને નહીં ફોલો કરવું, સાયન્સને ફોલો કરવું. પછી ક્યાં વાંધો છે? પછી ક્યાં વાંધો છે? તમે મુક્ત ને હું મુક્ત, કોઈ કંટ્રોલ નહીં, કોઈ પ્રકારનો કંટ્રોલ નહીં. પછી ક્યાં વાંધો છે? હું ફોર્મેટની વાત કરું તો પાછું કંટ્રોલ આવે, પાછો વાત જ નહીં કરવાની, એ વિષય જ નહીં ખોલવાનો, સમજાય છે? બસ આ વિજ્ઞાન જેમ તેમ જાણો, ઉપયોગ કરો અને આ જ વિજ્ઞાનનો અનુભવ કરો, જેનાથી તમે ભીખ અને ભયથી મુક્ત થાવ, માલિકી ભાવ કરતા ભાવને ખલાસ કરી નાખો અને આત્માની કુમારી પ્રગટ કરો. બસ એમાં ક્યાં કોઈ જગ્યાએ ચમત્કાર, કૃપા, આશીર્વાદ ક્યાં કોઈ વાત આવે છે? ક્યાં જરૂર છે? સમજાય છે? બીજા કોઈને પૂછવો છે પ્રશ્ન? તમારે લોકો નથી પૂછવો? યુ ઓલ આર યંગ. ક્વોલિટી પૂજાની વાત કરી, એનું કોઈ પ્રમાણ હોય? મોક્ષ માર્ગ માટે, મોક્ષ માર્ગ માટેના રિલેટેડ કોઈ પણ ભાવ હોય એને ક્વોલિટી કહેવાય, સંસાર સંબંધી કોઈ પણ ભાવ હોય એને ક્વોન્ટિટી કહેવાય. ક્વોલિટી પૂજાનું પ્રમાણ હોય કઈ? ક્વોલિટી એટલે તમારી તીવ્રતા, ક્વોન્ટિટી એટલે તીવ્રતા. કોઈ પણ મોક્ષ લક્ષી ભાવમાં તીવ્રતા છે તો એને ક્વોલિટી, શબ્દ ક્વોલિટી નથી, તીવ્રતા. એમાં ફિઝિકલ માપ ના નીકળે, તમારો ઇનર ઇન્ટેન્શન ઇઝ ઇમ્પોર્ટન્ટ. ખ્યાલ આવ્યું? હા સર, કવિરાજે પદ ગાયું છે ને, ભાવત કે દર્શન કરવાથી પ્રભુ પણ સમ્મુખ આવી વળે, શ્રેણિક જેવા મગધપતિને મહાવીર સ્વામી મહેલ મળે. મોટે ભાગે તીર્થંકરો રાજમહેલોમાં જતા નથી, પણ આ અપવાદ થયું, ઉત્કૃષ્ટ ભાવના શ્રેણિક મહારાજ એ ત્યાં ગયા, સમજાય છે? અપવાદ કહેવાય, નોર્મલ નિયમ નથી આ, સમજાય છે? એટલે તમને ભાવ કોને કહેવાય એની વાત, ઉત્કૃષ્ટ ભાવ, મહાવીર વીર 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 જેના રોમે રોમમાં હતું, એટલે ખેતા સમજવા જેવું છે. એમને કીધું 5-10 મિનિટ, એમને કીધું હે હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્ર માં વિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ, એ મારું સ્વરૂપ છે, મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે. હે શુદ્ધાત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિ પૂર્વક નમસ્કાર કરું છું. અગ્રાંતાએ કરીને, અજાગૃતિએ કરીને, મારાથી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે એ સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું. તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું. આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો.
અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયા